जय सच्चिदानंद, जय सच्चिदानंद, धन्यवाद धन्यवाद, जय सच्चिदानंद, जय सच्चिदानंद, खूब खूब प्रगति करो, हाँ, जय सच्चिदानंद, जय सच्चिदानंद, जय सच्चिदानंद, जय सच्चिदानंद। हवे बस सत्संग शुरू कर दिया आपने, हवे प्रार्थना शुरू कर दिए छे। नमो इत्रागाय नमो हरिहंतानं, नमो हरिहंतानं, नमो सिद्धानं, नमो सिद्धानं, नमो आयरियानं, नमो आयरियानं, नमो वस्यायानं, नमो वस्यायानं, नमो लोए सर्वसाहुनं, ऐसो पंच नमकारो, ऐसो पंच नमकारो, सब पावपनासनो, सब पावपनासनो, मंगलानंच सब्बेसिं, मंगलानंच सब्बेसिं, परमं हवै मंगलम्, परमं हवै मंगलम्, ओम नमो भगवते वासुदेवाय, ओम नमः शिवाय, ओम नमः शिवाय, जय सच्चिदानंद, जय सच्चिदानंद, प्रत्यक्ष दादा भगवान ने साक्षी है, प्रत्यक्ष दादा भगवान ने साक्षी है, वर्तमाने महाविदेह क्षेत्र मा विचरता, वर्तमाने महाविदेह क्षेत्र मा तीर्थंकर भगवान श्री सिमंदर स्वामी ने, अत्यंत भक्ति पूर्वक नमस्कार करो छो,
वात्सल्य मूर्ति श्री दादा भगवान ने अत्यंत भक्ति पूर्वक नमस्कार करू छु। तेत्रीस कोटी देवी देवताओं ने अत्यंत भक्ति पूर्वक नमस्कार करू छु। वितराग शासन देव देवियों ने अत्यंत भक्ति पूर्वक नमस्कार करू छु। निष्पक्षपाती शासन देव देवियों ने अत्यंत भक्ति पूर्वक नमस्कार करू छु। आ क्षेत्र न रक्षक देवी देवताओं ने अत्यंत भक्ति पूर्वक नमस्कार करू छु। अखा ब्रह्मांड ना जीव मात्र ना रियल स्वरूप ने अत्यंत भक्ति पूर्वक नमस्कार करू छु। जगत भर ना संत पुरुषों नु योगबल जगत भर ना सत पुरुषों नु योगबल अनेक प्रगट ज्ञानी पुरुष दादा भगवान नु योगबल समस्त विश्व नु कल्याण करो कल्याण करो कल्याण करो अने कल्याण करवानु निमित बनवानी हम सब महात्माओं ने परम शक्ति आपो शक्ति आपो शक्ति आपो जगत ना सर्व जीवो सुख अने शांति ने पामो जगत ना सर्व जीवो समाधान ने पामो जगत ना सर्व जीवो मोक्ष ने पामो जगत कल्याण हो जगत कल्याण हो जगत कल्याण हो निज स्वभाव से सदगुरु गुरु लघु सर्वज्ञ है सूक्ष्म तमा सिद्ध परम गुरु सत्यम निश्चय वंद है तैत्रिश कोटि देवगण विश्वहितार्थे स्वागतम् जग कल्याणकाय नमे मंगलमय द्यो आशिषम् सिद्ध स्वरूपी मूर्तमो गलति भुलको माफी दो व्यवहारे सदबुद्धि हो
निश्चय मे अभिप्रोध दो जय सच्चिदानंद जय सच्चिदानंद हे श्री पद्मावती माँ हे श्री चक्रेश्वरी माँ हमें सब आपने अत्यंत भक्ति पूर्वक नमस्कार करी अने प्रार्थना करिए छे के हम सर्वे महात्माओने मोक्ष मार्ग ने लायक अने सहायक संजो हे श्री भद्रकाली मा हमें सब आपने अत्यंत भक्ति पूर्वक नमस्कार करी अने प्रार्थना करिए छे के प्राप्त मन वचन काया थी आ जगत ना कोई पण जीवने किंचित मात्र पण दुख न थाय तेवी स्याद्वाद वाणी स्याद्वाद वर्तन અને સાદવાત મનન કરવાની પરમ શક્તિ આપો જય સચ્ચિદાનંદ સર્વે મહાત્માઓને જય સચ્ચિદાનંદ જય સચ્ચિદાનંદ બહુ જ સુંદર બધા સાયન્ટિસ્ટોની જાગૃતિ સમય સ્થળ અને વ્યક્તિગત મુલાકાતમાં અથવા તો અન્ય નવા વ્યક્તિઓના અનુભવની અંદર જૂના સાયન્ટિસ્ટોનો એકબીજાને પોતાનો અનુભવ શેર કરવો એને ગાઈડ કરવા એને એન્કરેજ કરવા એને યોગ્ય માર્ગે યથાર્થ રીતે પાયાનું વિજ્ઞાન સમજાવવું અને એ રીતે જે જે લોકો આ વિજ્ઞાન સમજે છે એનો આનંદ એની અભિવ્યક્તિ એનો અનુભવ આ બધું જે જે રીતે વ્યક્ત કરવામાં આવે છે એ આપણા બધા માટે બહુ જ આનંદનો વિષય છે ઉત્સાહનો વિષય છે આપણા મિશનને આગળ લઈ જનારો વિષય છે જે જે લોકો પ્રત્યક્ષ યા પરોક્ષ રીતે પોતપોતાના અનુભવને શેર કરે છે એકબીજાને આ વિજ્ઞાન સમજાવવા પ્રયત્ન કરે છે એકબીજાને એન્કરેજ કરે છે અને એ રીતે પોતે પોતાનો સમય આ રીતે વિજ્ઞાન પોતે જાતે અનુભવવું અને બીજાને શેર કરવામાં જેનો પોતાનો સમય વપરાય છે એ બધા જ સાયન્ટિસ્ટો એ આધ્યાત્મ વિજ્ઞાનના આ યજ્ઞની અંદર ખૂબ ઉત્તમ રીતે કાર્ય કરી રહ્યા છે અને હું જોઈ રહ્યો છું અને મને બહુ આનંદ થાય છે અને જે જે લોકો આ વિજ્ઞાનની અંદર આજે પણ આ કાર્ય કરવામાં ઉત્સુક છે અને એ કાર્ય કરવા માટે જે જે લોકોને એમ લાગે છે કે અમારે પણ આ વિજ્ઞાન બીજાને પહોંચાડવું જોઈએ ચાહે સમજાવીને પહોંચાડવું ચાહે વોટ્સઅપ દ્વારા પહોંચાડવું ચાહે ફેસબુક દ્વારા પહોંચાડવું
चाहे बीजे कोई पण रीते एने पहोंचाडू आ रीते गमे ते रीते लोकोने पहोंचाडायो अने जे पण एमां तमे जे एक बीजानो सहयोग आपो छो ए बधाय माटे आ आपणा बधा माटे आ बहु उत्तम अने आनंदनो विषय छे कारण के विज्ञान जगत समक्ष पहोंचवू जोईए हजारो लाखो लोगो आ विज्ञान माटे तरसी रह्या छे એ લોકોને વિજ્ઞાન છે કે નહીં તે ખબર નથી વિજ્ઞાન ક્યાં છે તે ખબર નથી વિજ્ઞાન કોની પાસે છે તે ખબર નથી માટે આપણે એક નિમિત્ત બનવાનું છે અને એમાંથી નિમિત્ત બનતા બનતા કેટલીક વ્યક્તિઓને કહીએ એમાંથી કેટલીક વ્યક્તિઓ સ્વીકારે કેટલીક વ્યક્તિઓને રસ ન પડે આવું તો બને પણ જેને રસ પડે છે એના માટે તમે જે રીતે ઉત્તમ નિમિત્ત બની રહ્યા છો એ આનંદનો વિષય છે અને જેને રસ નથી પડતો એ આજે નહીં તો આવતીકાલે આમાં ઇન્ટરેસ્ટ ધરાવશે કારણ કે આ વિજ્ઞાન અલ્ટિમેટ વિજ્ઞાન છે છેલ્લમ છેલ્લું વિજ્ઞાન છે આ મુક્ત પુરુષોનું વિજ્ઞાન છે વિતરાગોનું વિજ્ઞાન છે અનુભવી પુરુષોનું વિજ્ઞાન છે અને આ વિજ્ઞાન એ કુદરતી કાનૂન ઉપર આધારિત છે એટલે આવું અદ્ભુત વિજ્ઞાન જે આપણને બધાને પ્રાપ્ત થયું છે તો આવો આપણે સૌ આ આધ્યાત્મ વિજ્ઞાનને ફરી પાછું આજે સન્ડે ના દિવસે રવિવારે આનંદ અને ઉત્સાહપૂર્વક આ વિજ્ઞાનને સમજવા પ્રયત્ન કરીએ. મે કોટી કોટી નમન સ્વામીજી. જય સચ્ચિદાન. બોલીએ. મેરી જિજ્ઞાસા થી સ્વામીજી કે આપકા જો 6 દિસંબર કો એક સત્સંગ થા આપને બતાયા થા કે શુદ્ધાત્મા પદ મે રહેને સે ચૂક જાતે હૈ તથા મન વચન માયાની અવસ્થા માત્ર કુદરતી રચના દેખને મે ચૂક જાતે હૈ તો ઇસકા પ્રતિક્રમણ કેસે કરના ચાહીએ યે સમજના થા. હા હા આ અધ્યાત્મ વિજ્ઞાન ની અંદર આપણે જે રીતે સમ્યક જ્ઞાન અને સમ્યક દર્શન એ આપણે દ્રષ્ટિ રૂપે પ્રાપ્ત કર્યું પુરુષાર્થ રૂપે એનો ઉપયોગ કરવાનો છે અને સંજોગોમાં એનો મુક્તતાનો અનુભવ કરવાનો છે આ જ સમ્યક જ્ઞાનને સમ્યક દર્શનના ઉપયોગથી. હવે આપણે જ્યારે એનો યથાર્થ રીતે ઉપયોગ સમ્યક જ્ઞાનને સમ્યક દર્શનનો સંજોગોમાં ન કરી શક્યો ત્યારે પ્રતિક્રમણ શું કરવાનું હોય કે હે અંતર્યામી પરમાત્મા મેં આ સમ્યક જ્ઞાનને સમ્યક દર્શનનો યથાર્થ ઉપયોગ ન કરી શક્યો એની જાગૃતિ ન રહી એના માટે હું ક્ષમા માંગુ છું અને ફેરથી આજ સમ્યક જ્ઞાન ને સમ્યક દર્શન ની જાગૃતિ રહે એવી આપ મને શક્તિ આપો. એટલે આપણે પોતે આની આ જ વસ્તુ જે ચૂકી ગયા છે એ લક્ષમાં પણ છે ચૂકી ગયા છે એની પરમાત્મા પાસે માફી માંગીએ છે અને શક્તિ માંગીએ છે કે ફેરથી અમને આવા સંજોગોમાં આ જ જ્ઞાન અને દર્શન શુદ્ધ હાજર રહે એવી આપ મને શક્તિ આપો. હા સ્વામીજી. હા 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 સમજ રહા હું સ્વામીજી. ઓકે. ઓર એક સામાયિક કે બારે મે મેરે કો સમજના થા કે કો અપને કિસ અવસ્થા મે કરના ચાહીએ જૈસે યે પ્રતિક્રમણ મે આપને બતાયા ચૂક જાને પર દ્રષ્ટિ ચૂક જાને સપન કો પ્રાર્થના કરની ચાહીએ તો સામાયિક કા ભી એસે ઇસ તરહ સે કોઈ ક્રિયા યા અપન ભાવ સે જૈસે પુણ્યા શ્રાવક કી સામાયિક કા મહત્વ અપને આતા હૈ રાજા શ્રેણીક ને જબ મહાવીર ભગવાન સે પૂછા ઉસકા નરક કા બંધ તો પુણ્યા શ્રમક કી સમય લેને કો કા ઉસકા ક્યા મહત્વ સ્વામીજી. તો કહેને કા મતલબ યે કે એસે પુણ્યા શ્રાવક કા જો જાગૃતિ પૂર્વક કા સમય જો શુદ્ધાત્મા પદ મે હર સમય રહેતા થા ઓર બહાર કી અવસ્થાઓ મે વો રાગ દ્વેષ યા કસાઈ નહીં કરતા થા મતલબ વો કુદરતી રચના કે રૂપ મે હી દેખતા થા मालिक की कर्ता भाव से नहीं देखता था ऐसी उनकी जो सामायिक थी वो सामायिक का जो फल है अगर वो फल भी सैनिक महाराज को मिले तो उनकी नर रुक सकती थी ऐसा महावीर ने बताया. हम भी यही सामायिक कर रहे हैं. हम हर समय हर अवस्था में अपने आप में शुद्धात्मा में रह के प्रकृति को कुदरती रचना के रूप में देख रहे हैं. वो पुण्या श्रावक की ही सामायिक है. अच्छा। और यही सामायिक से हमको आगे बढ़ना है. इसलिए हाँ इसलिए मैं जो समझ रहा हूँ वो सही है. अपन जैसे पूरे दिन उसमें रहते हैं ज्ञान और दर्शन में तो एक तरह से वो ही समय कहलाएगी अपने लिए. विशेष उसके लिए बैठना नहीं पड़ेगा.
ना जरूर नहीं, उसको देखने के लिए ऐसा ही नहीं स्वामी जी। या बराबर, हाँ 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 आपने जो समझा बराबर है भाई। हाँ स्वामी जी, हाँ धन्यवाद धन्यवाद। ओके जय सच्चिदानंद। जय सच्चिदानंद स्वामी जी। जय सच्चिदानंद, अपना चरणों में वंदन। आप शुक्रवार ने अवसरे आव्या स्वामी जी, पण ए वखते समयनो बहु अभाव हतो एटले बे त्रण प्रश्नो हता, पण आपनी पासे आपणे दादाजीनो एक पुरुषार्थ धर्म पुस्तक वाँचती थी, एमां दादाजी ने एक प्रश्न करताए पूछ्युं छे कि आपनी गैरहाजरीमां एकाग्रता आघी पाछी थई जाय छे तो शुं करवुं। हवे ए सेम क्वेश्चन तो मारो पण छे के ઝૂમ સત્સંગમાં જબરજસ્ત જાગૃતિ અને ઉપયોગ પણ વધ્યો છે, કારણ કે સત્સંગનો પ્રવાહ સખત રહેતો હતો અને આપનો અનુસંધાન પણ પ્રત્યક્ષ જેવું જ રહેતું હતું। પણ હવે કેવું થાય છે કે જયારે કર્મનો બહુ જ ફોર્સ હોય અને ઉદય કર્મ બહુ ભારે આવે ને તો 20-25 દિવસ સુધી સત્સંગનો લાભ મળે જ નહીં, ગૂંઠવાય જ નહીં કોઈ સંજોગો, તો તે વખતે આ જે છે ને એ પ્રશ્ન ફરીથી ઉભો થાય છે। તો એ વખતે દાદાજીએ જે ઉત્તર આપ્યો છે ને સ્વામીજી, એ સમજવો છે કે જ્યાં સુધી દાદા જાતે હોય ત્યાં સુધી સ્થૂળ છે, સ્થૂળ માંથી સૂક્ષ્મમાં જવું જોઈએ, દાદા હાજર ના હોય ત્યારે સૂક્ષ્મનો પ્રયોગ શરૂ કરી દેવો જોઈએ। એટલે જ્ઞાની પુરુષ એમ કે હાજર ના હોય ત્યારે સૂક્ષ્મનો પ્રયોગ શરૂ કરી દેવો જોઈએ એવું દાદાજી બોલ્યા છે, અને આ સૂક્ષ્મતર અને સૂક્ષ્મતમમાં જવાનો પ્રયોગ કરવો જોઈએ, અને આગુ પાછું થતું જ નથી ને રોજ રોજ આ રેકોર્ડ વગાડવાની તે કઈ સારું કહેવાય, આવો દાદાજી જવાબ આપ્યો છે સ્વામીજી। તો મને એ સમજાવો ને સ્વામીજી કે આ સૂક્ષ્મમાં જવાનું પછી સૂક્ષ્મતર અને સૂક્ષ્મતમનો પ્રયોગ કરવો જોઈએ, જ્ઞાની પુરુષ જ્યારે તમને અનુસંધાન ન મળે તો કેવી રીતે સમજવાનું સ્વામીજી? હા, એટલે એવું કહેવા માંગે છે જ્ઞાની પુરુષ દાદા ભગવાન કે કેમે કરીને આપણે આપણા જીવનની અંદર આ વિજ્ઞાનને સમજ કરવા પ્રયત્ન કરવો જોઈએ, અને એ સમજને એવી આગળ લઈ જવી જોઈએ કે સ્થૂળ અને સૂક્ષ્મ તો આપણે સમજી શકીએ પણ એનાથી આગળ સૂક્ષ્મતર અને સૂક્ષ્મતમ પણ સમજી શકીએ। એ સૂક્ષ્મતર સમજીએ છે એ ભાવ ઉપર ગયું, હવે આપણે મોક્ષ માર્ગ માટે લાયક અને સહાયક એટલે સૂક્ષ્મતમ ભાવો એ આપણા માટે અગત્યના છે। એટલે સંસારને લાયક અને સહાયક સંજોગોની આપણે જરૂર નથી, બરાબર જી। એટલે જ્ઞાની પુરુષ એમ કીધું કે જયારે પ્રત્યક્ષ જ્ઞાની પુરુષ નો પરિચય ના હોય ત્યારે સૂક્ષ્મમાં જવું, પણ એ વખતે દાદા ભગવાન જયારે હયાત હતા ત્યારે તો કોઈ આપણું ઓડિયો વિડીયો કે ટીવી આવા કોઈ એડજસ્ટમેન્ટ નતા। એટલે હું તમને એમ કહું છું કે આજે આ કાળમાં પ્રત્યક્ષ ના મળાય ત્યારે પરોક્ષ રૂપે આપણી પાસે ટીવી ના માધ્યમ છે, આપણી પાસે યુટ્યુબ નું માધ્યમ છે, આપણી પાસે ઝૂમ નું માધ્યમ છે, તે સિવાય તમે ફોન ઉપર પણ અગત્યનો પ્રશ્ન હોય તો તમે પૂછી શકો છો। એટલે આટલા બધા ઓપ્શન છે ને એમાંથી કોઈ સંજોગોને આધીન, કારણ કે દાદા ભગવાન વખતે આ બધા ઓપ્શન પોસિબલ નતા, બરાબર જી। હા જી, એટલે આપણે, હા જી, એટલે સૂક્ષ્મતર ને સૂક્ષ્મતમમાં જવાનું એટલે આપણે ભાવ બદલવાના છે, અને એની અંદર આપણે મોક્ષ માર્ગને લાયક અને સહાયક સંજોગો માટે અનુરૂપ પુરુષાર્થ કરવાનો છે, એવું થાય ને? સૂક્ષ્મતમમાં કયું? સૂક્ષ્મતમમાં જી જી, અને પછી સૂક્ષ્મતર, અરે છેલ્લામાં છેલ્લું સૂક્ષ્મતમ એટલે અલ્ટીમેટ છેલ્લામાં છેલ્લું, બરાબર બરાબર સમજાઈ ગયું સ્વામીજી। હવે દાદાજીનું એમાં એક બીજું એક જે માનુસ પાના પર હતું એમાં દાદાજી એક જવાબમાં એવું કીધું છે કે અટકણ તો નિકાચિત કર્મથી પણ ભારે છે, તો એ સમજાવો સ્વામીજી કે અટકણ તો સમજાય છે પણ નિકાચિત કર્મથી ભારે છે એટલે શું સમજાવવાનું? એવું કહેવા માંગે છે કે અટકણનો મતલબ શું, અટકણનો મતલબ થાય આપણે ગમે તેવી સ્પીડમાં જતા હોય તો ત્યાં અટકી જઈએ, એને અટકણ કહેવાય, બરાબર। નિકાચિત કર્મ તો પર બાંધ્યું એટલે ભોગી લીધું એટલે પતી જશે, હા જી, નિકાચિત કર્મને ફેરફાર ના કરાવી શકાય, ભોગવે છૂટકો, એને હલકું ભારે હલકું ના કરી શકાય, પણ માટે એવું કહેવા માંગે છે કે નિકાચિત કર્મ કરતા પણ અટકણ ભારે છે, એટલે અટકણ તો વારંવાર આવે એવું થયું ને સ્વામીજી? જયારે તમારું રિલેટિવમાં ભાવ બગડે ત્યારે અટકણ તો આવી જ જાય, પણ નિકાચિત કર્મ એકવાર ભોગવ્યા પછી તમે
છૂટી શકો પણ અટકળમાં તમે મલ્ટીપ્લાય થયા જ કરે જો તમે રિલેટિવમાં જ ફર્યા કરો તો. અટકળ એ તમારી નેગેટિવ સ્ટ્રોંગ બિલીફ છે કે જ્યાંથી તમે અટકી જાઓ છો. અચ્છા હાજી હાજી, એટલે તમે પ્રગતિના માર્ગમાં વારંવાર અટકી જાઓ છો, વારંવાર અટકી જાઓ છો. એનું નામ આધ્યાત્મિક ભાષામાં અથવા દાદા ભગવાને એને અટકણ કીધી. અટકણ, બરાબર સમજાઈ ગયું સ્વામીજી. હવે એક નાનકડો પ્રશ્ન પૂછી લઉં સ્વામીજી, ટાઈમ. બોલો બોલો. આમાં છે ને સ્વામીજી, એક વ્યક્તિની સાથે વાત કરતા કરતા એને એવું કીધું તો મને જવાબ આપવાનું સમજાયું નહીં કે હું શુદ્ધાત્મા છું એવું ફક્ત બોલવાથી અથવા ચોપડીમાંથી વાંચી લેવાથી કઈ શુદ્ધાત્મા થઈ જવાય, તો એનો જવાબ શું અપાય સ્વામીજી? એ વ્યક્તિ એવું કીધું કે ખાલી તમે એમ કહો છો કે હું શુદ્ધાત્મા છું, સ્મરણમાં રાખવું જોઈએ, યાદ રાખવું જોઈએ, તો રિલેટિવ થી આપણે મુક્ત થઈ શકીએ ધીરે ધીરે. એટલે એ રિલેટિવ વ્યક્તિની છે, એટલે એને આધ્યાત્મિક વિજ્ઞાન વિશે કોઈ નોલેજ કે જ્ઞાન નથી, એટલે સમજ નથી. તો હવે એમની સાથે વાત કરતા હોઈએ ત્યારે વાત વાતમાં એને આવો સવાલ પૂછ્યો કે ચોપડી તમે આપો મને વાંચવાની, ચોપડી વાંચો અથવા તમે કહો કે શુદ્ધાત્મા છો, શુદ્ધાત્મા છો રાખવાનું, તો સંસારથી છૂટા પડાય. તો એમ કે એવું એવાથી કઈ થઈ શકે, તો એનો જવાબ શું અપાય સ્વામી? ના, એટલે હજુ એને વિજ્ઞાન સમજ્યા નથી ત્યાં સુધી, બરાબર છે. એને વ્યવહારને અવાજ જતો રહે સમજી કે રામ રામ બોલવાથી રામનો અનુભવ થાય ના, શિવ શિવ એમને પણ જવાબ ના આપવો પડે? હા આપવો પડે. હા, આપણે પ્રશ્ન એવો પૂછીએ એટલે તો નાચ કે જે હજારો લાખો લોકો બોલે છે એ જ આપણે પ્રશ્ન પૂછીએ છે. અચ્છા હા જી, સમજાયું. હા, હવે એમ કે છે કે ના થાય તો બસ બધા બોલે છે ને, એમ તમારે બોલવાનું. હવે જે લોકો સમજ્યા વગર બોલે છે એને એને એવો ફાયદો થશે, સમજીને બોલશે એને એવો ફાયદો થશે, બરાબર. અને એમ સમજ્યા વગર બોલ્યા કરે સ્વામીજી. તો જેમ એ લોકો ઓમ નમઃ શિવાય કે રામ રામ બોલે છે, તો એ લોકો એવું કે છે કે ના, અમને કોક વાર રામના દર્શન થાય છે કે સપનામાં આવે છે કે એટસેટ્રા, એવું કઈ બી કે. તો આવી રીતના હું શુદ્ધાત્મા છું એ લોકો બોલવાની પ્રેક્ટિસ કરે સમજી કે સમજ્યા વગર, તો એ લોકોને આની અંદર ધીરે ધીરે વણાય તો જાય ને સ્વામીજી, એમના હૃદય થી જો બોલતા હોય તો. એટલે ધીમે ધીમે શુદ્ધાત્મા છું, શુદ્ધાત્મા છું જો સમજપૂર્વક બોલતા હોય તો ધીમે ધીમે એનો દેહાદ્યાસ તૂટતો જાય. આત્માના ગુણો નું એમને આમ સમજ નથી કઈ, પણ આવી રીતના એમ કે શરૂઆત કરે તો એમનું આ હતું કે શરૂઆત કર્યા પછી આગળ એનો શું અનુભવ થાય એમ. તો આ તમે કીધું એ સ્વામીજી સમજાઈ ગયું, આપે કીધું કે દેહાધ્યાસ એમનો છૂટતો જાય, મોડો પડતો જાય. સ્વામીજી, આ સોનેરી સૂત્ર માં એવું લખેલું છે કે ગર્ભાવસ્થા દરમિયાન બાળક જલ્દી બધું કેચઅપ કરે, બાળક ગર્ભમાં હોય ત્યારે બધું સંસ્કાર જે આપવા હોય એ જલ્દી મળે એને, એમ બરાબર. તો એ તો બીજ માં લઈને આવ્યું હોય એટલું જ એનામાં હોય એવું ના હોય? એટલે આમાં કેવું છે, પ્રોસેસ બતાવી કે બાળકને સંસ્કાર આપવું હોય તો એના મુખ્યત્વે ત્રણ સ્ટેપ છે. સૌથી પહેલું સ્ટેપ એ છે કે ગર્ભ જ સંસ્કાર, માતા અને બાળક જયારે એક હોય ત્યારે માં એને મેક્સિમમ સંસ્કાર આપી શકે. બીજા સંસ્કાર જન્મ સંસ્કાર, જન્મ પછી આપી શકે છે. અને ત્રીજા સંસ્કાર 12-14-15 વર્ષના હોય ત્યારે આપી શકે. ત્યાર પછી મા બાપ એવા વિશિષ્ટ પ્રકારના સંસ્કારો આપી શકતા નથી, કારણ કે બહારના સંજોગો એવા હોય છે કે એને સલાહ આપનારા, માર્ગદર્શન આપનારા અનેક થઈ જાય છે. પણ આ તો મેં કહું એનું જન્મ થી મૃત્યુ સુધીનું પેકેજ આખું રેડી જ હોય, આગલા અવતાર માંથી પેકેજ આખું. તો મેં તો કઈ દઈ લઈ શકવાનું તો કોઈ આવતું જ નથી ને? ના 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 ના, તમે તમે હજુ સમજ્યા જ નહીં. આપણે એવું કીધું કે જે મહા સંસ્કાર આપે છે એના ત્રણ સ્ટેજીસ છે. આ ત્રણ સ્ટેજીસ કીધું, એમાં મહા સ્વતંત્ર છે,
અથવા બાળક સ્વતંત્ર છે એવું તો આપણે બોલ્યા નથી. નૈમિતિક બોલ્યા છે કે ભાઈ આ નિમિત્ત માં આ રીતે થાય, આ નિમિત્ત માં આ રીતે થાય, આ નિમિત્ત માં આ રીતે થાય. તમે મને શું કહો કે ભાઈ મારે મારે મારા હસબન્ડ ને વાત કેવી છે પણ એ સમજતા નથી. બીજી વખત તમે કરું તો હું તમને કહું કે મૂળમાં હોય ત્યારે એક એક વાત કરી. ત્રીજી વસ્તુ કે એમને જો ખરેખર થોડો થોડો ઇન્ટરેસ્ટ થાય તો આપણે એમ કહેવાનું કે તમે એકાદ બે સત્સંગ સાંભળો. હવે આ મેં તમને સ્ટેજ કીધા, શું કીધા? સ્ટેજ કીધા. એનો મતલબ એવો નથી, સ્ટેજ સ્ટેજ. મારે બાળકોને સંસ્કાર અપાવો તો ક્યારે આપીએ? તો આપણે કે બાળપણમાં જલ્દી અપાય, થોડા મોટા થયા પછી અપાય, પછી યુવાનીમાં ના અપાય. સમજાય છે? હવે આપણે એવું કહીએ છીએ કે ના તમે સ્વતંત્ર છો, પ્રશ્ન પૂછ્યો છે એ પ્રશ્ન પૂછવાનો મારો જવાબ આપવાનો આન્સર મારો એવો હોય કે આ સ્ટેજમાં આ રીતે આપી શકાય. એમાં આપણે સ્વતંત્ર શબ્દ તો બોલ્યા જ નથી કોઈ જગ્યાએ, નથી સ્વતંત્ર બોલ્યા. સ્વતંત્ર તમે લગાડી દીધો તો હું શું કરું પછી? મેં લગાડી દીધું. તમે મને એમ કહો કે બાળપણમાં છોકરો કેવો હોય, યુવાનીમાં કેવો હોય, ગરપણમાં કેવો હોય, એટલે હું જવાબ આપું છું કે બાળપણમાં આવો હોય, યુવાનીમાં આવો હોય, ગરપણમાં આવો હોય. પછી તમે કહો છો પણ આ બધું વ્યવસ્થિત ને આધીન ના હોય, પણ મેં ક્યાં ના પાડી? મેં તો ત્રણ સ્ટેજના જવાબ આપ્યા. એમાં વ્યવસ્થિત નથી, કુદરતી કાનૂન નથી, એ તો વાત આવી જ નથી. અને સ્વામીજી એક એ પૂછવું હતું કે આ જે કૃપાની વાત આવે કે આપણા બધું ઉદય કર્મ હોય, નિમિત્ત હોય, ઉદય કર્મ હોય, કૃપા આશીર્વાદ આપવા લેવા કોઈની સ્વતંત્ર થતા નથી. પણ આપણે રેગ્યુલર આમ જોઈ બધાનું વાંચીએ, બધા મોટા મોટા માણસોના ચરિત્ર બધું વાંચીએ તો એમાં એવા દ્રષ્ટાંતો આવે છે કે જેની પાસે હોય એનો પ્રભાવ પડે, એની કૃપાથી જ થાય. આપણા ગુરુ એટલા ઊંચા સ્થાને હોય, એનું દર્શન એટલું ઊંચું હોય, એટલે ઈ આપે અને બીજા આપે, એમાં ફેર તો પડે ને એમ. અને તમે આપો અને બીજા આપે, એમાં ફેર તો પડે ને એમ, કૃપા તો હોય જ ને એમ. એટલે શું પણ શું કૃપ મમજન ના પડે? પ્રશ્ન કઈ જગ્યાએ ઉભો છે? આ જ્ઞાન હોય, બીજા પાસેથી તમે જ્ઞાન લ્યો એમાં, અને તમારી પાસેથી અમે લઈએ જ્ઞાની પુરુષ પાસેથી, તો એમાં ફેર પડે ને? બીજા અમને સમજાવે અને બીજા પાસેથી અમે લઈએ અને તમારી પાસેથી લઈએ, એમાં ફેર પડે ને? તમે જ્ઞાન આપો અમને, એટલે તમારી કૃપા હોય, તમારું જ્ઞાન દર્શન એટલું ઊંચું હોય, એટલે એ બળ વાળું હોય એમ. હા બરાબર છે, પણ હું શું કહેવા માંગુ છું કે તફાવત હોય શકે એ વાત મંજૂર છે, પણ તમારો પ્રશ્ન ક્યાં ઉભો છે મને ખ્યાલ ના આવ્યો. એટલે જ્ઞાની પુરુષની કૃપા તો હોય જ ને એમ, કૃપા વસ્તુ હોય ને, આશીર્વાદ હોય, કૃપા હોય, એવું હોય તો ખરું ને એમ. નહીં, એટલે કૃપા હોય આશીર્વાદ હોય એ વાત આપણે કરીએ છે, પણ એ કૃપા ને આશીર્વાદ શબ્દ આપણા પુરુષાર્થને એન્કરેજ કરતો હોવો જોઈએ, આપણા પુરુષાર્થ ને પાંગળો બનાવતો ના હોવો જોઈએ. એમ કે તમારી કૃપા નહીં હોય તો મારી પ્રગતિ નહીં થાય, એને પાંગળો કહેવાય. હવે સમજી ગયા? કૃપા શબ્દ તમને પાંગળો બનાવતો હોય તો એવી કૃપાની કોઈ મતલબ નથી. હમણાં આગળ ઓલા ફાલ્ગુની બેન હમણાં જે હતા એ બેને કીધું ને કે તમે બીજાને વાત કરો એટલે એની અસર ન થાય, તમે વાત કરો એની અસર થાય. અમે કોઈને વાત કરી ને એટલે વાત ઉડી જાય. એ બરાબર છે, એ બરાબર છે, પણ એ સ્ટેટમેન્ટ એ
एक संजोगो ने आधीन के अमुक व्यक्ति ने आधीन करेलू हो ये बधी जाए कि बने जरूरी नहीं શોભાબેન માંથી જ આવે છે, એમને નથી ખબર પડતી, પણ એમના માંથી જ આવે. આ આપણે જે કૃપા શબ્દ વાપરીએ છીએ એ માણસને એન્કરેજ કરવા માટે હોય શકે, હેન્ડીકેપ બનાવવા માટે કૃપા શબ્દ વાપરવામાં આવતો હોય તો એ ઉચિત નથી. એમ સમજાય છે, પણ આમ આપણે કોઈ કઈક વાત કરી હોય આ વિજ્ઞાનની તો હા ઉડાવી દે, એમ અસર ન થાય એટલી બધી. તમે કયો એની અસર વધારે થાય એમ, દાદા કે તો દાદાની અસર એવી થતી હોય, વચન પર કામ કરતું હોય, કૃપા કામ કરતી હોય એમ. આપણે આપણે જેમ જેમ અનુભવ થતો જાય એમ આપણું વચન બળ ઉત્પન્ન થાય, એટલે વચન બળ ઉત્પન્ન કરવા માટે આપણે જાતે જ આ વિજ્ઞાનનો ઉપયોગ કરીને અનુભવ કરવો પડે તો પછી ઓટોમેટિક વચન બળ ઉત્પન્ન થાય. બરાબર છે, પણ એટલે મેં કીધું ને કે આટલું ધ્યાન રાખવાનું, કૃપા આપણને હેન્ડીકેપ ના બનાવતી હોય, એન્કરેજ કરતી હોવી જોઈએ. કોઈ એમ કે જો તમે આમ નહીં કરો તો મારી કૃપા તમને નહીં ઉતરે તો પછી એ હેન્ડીકેપ થઈ ગયા કહેવાય, એવી કૃપાની જરૂર નથી. કૃપા એવી હોય કે તમને કુશળતામાં આગળ વધારે, એન્કરેજ કરે. તમે મને તમે હું તમને એમ કહું કે તમે સત્સંગમાં નહીં જોડાવો તો મારી કૃપા નહીં ઉતારે, તમને હેન્ડીકેપ બનાવ્યા. હા તો એને આમ કૃપા નહીં, એને એ કૃપા કામની નથી આપણે. કૃપા ફક્ત તમને એન્કરેજ કરવા માટે, તમને મોરલ સપોર્ટ આપવા માટે, બળ પૂરું પાડવા માટે હોવી જોઈએ. પુરુષાર્થ તો આપણો જોવો જોઈએ. હા, આધારિત કરવા માટે નહીં, આધારિત કરવા માટે. સમજાય છે? હા સમજાય છે. કોઈ એમ કે તમે આમ નહીં કરો તો કૃપા નહીં ઉતરે, આમ નહીં કરો તો કૃપા નહીં ઉતરે, તો તમે તો પછી હેન્ડીકેપ થઈ ગયા, આધારિત થઈ ગયા. હા એટલે એવી કૃપા, એવી કૃપાને આધ્યાત્મ વિજ્ઞાનમાં સ્થાન નથી. એટલે મેં વાંચ્યું છે એવું, એટલે કે કૃપા વગર કઈ શક્ય નથી, એટલે મને જો આ કૃપા તો જોઈ જ ને એમ, કૃપા વગર તો કઈ આવતું નથી. આધ્યાત્મ વિજ્ઞાનમાં એ સ્ટેટમેન્ટ ની કોઈ જરૂર નથી, બિલકુલ જરૂર નથી. એ ધાર્મિક સ્ટેટમેન્ટ છે, ધાર્મિક છે, રિલેટિવ છે. હા વ્યવહારમાં બરાબર છે, ધર્મમાં બરાબર છે, આધ્યાત્મમાં આવું ના હોય. બસ આશીર્વાદ આપો ને કૃપા રાખજો તમે અમારી ઉપર, અમે આમાં આગળ વધીએ છીએ, પુરુષાર્થ કરીએ છીએ, સ્વામી કોટી કોટી ખૂબ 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 પ્રગતિ કરો. હા જય સચિદાનંદ. તમે સુરત આવ્યા પણ અમારે ફાઇલો એટલી એ અવાજ આવતો. જય સચિદાનંદ સ્વામીજી. જય સચિદાનંદ. જય સચિદાનંદ. આપણે કોઈ અવાજ બહુ આવે છે. આપણે આ 5, 6 અને 7 ગુઠાણામાં આપણું ડેવલપમેન્ટ થાય છે, બરાબર? સંભળાય છે? હા સંભળાય છે. હા આપણું ડેવલપમેન્ટ થાય, અને 7 થી 11 એ આપણું સમ્યક જ્ઞાન, સમ્યક દર્શન થી જે પુરુષાર્થ કરીએ છીએ એમાં અનુભવ જે થાય છે એ ઉપર નીચે જયા કરે, એ બી બરાબર છે. તો 8 થી 11, હા 7 થી 11, રાઈટ?
ના 5 6 7 ડેવલપમેન્ટ 8 થી 11 અપ્સ એન્ડ ડાઉન 8 થી 11 ઓકે તો એ ડેવલપમેન્ટ ઉપર એટલે અનુભવ આપનો ઉપર જાય નીચે આવે એ રીતનું આપનું થયા કરતું હોય બરાબર 7 થી જે 11 આપણે જે સમ્યક દર્શન અને સમ્યક જ્ઞાનનો ઉપયોગ કરીએ છીએ એ 11 માં ગુઠાણા એક સંપૂર્ણ કેવળ દર્શન થઈ જાય કેવળ દર્શન એટલે સંપૂર્ણ વિઝન થઈ ગયું એટલે તે જ વખતે આપણે કેવળ દર્શન નો બીજ પડી જાય એવું કેવા માંગો કેવળ દર્શન થઈ ગયું કેવાય હા કેવળ દર્શન થઈ ગયું કેવળ જ્ઞાન નું બીજ પડી જાય એમ કેવા માંગો એટલે મારે એ જાણવું હતું કે 7 થી 11 એટલે 11મું ગુઠાણું પતે એટલે કેવળ દર્શન ને આપણો પુરુષાર્થ સંપૂર્ણ ખલાસ થઈ જાય એટલે પ્રતિષ્ઠિત આત્મા ખલાસ થઈ જાય બરાબર 12મું ગુઠાણા સુધી જવાનું હોય છે ત્યાર પછી કેવળ દર્શન સંપૂર્ણ થાય છે રાઈટ ને રાઈટ રાઈટ ઓકે એ જાણવું હતું ઓલરાઈટ જય સચિદાનંદ ઓકે જય સચિદાનંદ જુદાપણાની જાગૃતિ સાથે કરીએ તો એ બે માં શું કઈ ફેર ખરો પરિણામમાં જુદા રહીને કરો છો તો તમને પોતાને ખબર પડે છે કે આ પ્રકૃતિ કરે છે અને હું એનાથી મુક્ત એવો શુદ્ધાત્મા છું જી બરાબર એટલે કર્તાપરાની બિલીફ તૂટ કર્તાપરાની બિલીફ તૂટે છે અચ્છા અચ્છા બરાબર અને તન્મયકાર કર્તાપરાની બિલીફ રહે છે હા હા બરાબર તો એ કર્તાપરાની બિલીફ રહે તો એનું રિઝલ્ટ મોક્ષ માર્ગને લાયક અને સહાયક મળે ખરું કહું કે આ તમે તમે પોતે જયારે આ ચરણવિધિ કરતાપણાની બિલીફ સાથે બોલો છો એટલે તમને પુણ્ય તો બંધાય એનાથી પુણ્ય બંધાય કરતાપણાની બિલીફ થી બોલો છો એટલે બરાબર અને એમાં ફાયદો શું થાય કે મોક્ષ માર્ગ માટે લાયક અને સહાયક સંજોગો તો તમને મળે પણ સાથે સાથે અજ્ઞાન નાશ કરવાની જે પ્રક્રિયા છે એ તમારી બાકી રહેશે અચ્છા હા બરાબર એ અધૂરી રહી જાય બરાબર અચ્છા એટલે સારું તો પેલું જ જુદાપણાની જાગૃતિ સાથે તો ચરણવિધિ આત્માના ગુણોની ભજના થાય તે વધારે સારું ઉપયોગ મૂકી કે છેલ્લે છેલ્લે સ્થિતિમાં તો આવું જ પડશે આવું બરાબર બરાબર હા એટલા માટે સ્વામીજી કે કોઈ વાર કેવું થાય કે આપણે જ્યારે ચરણવિધિ આત્માના ગુણોને આ ચરણવિધિ બોલવાની ચાલુ કરે ત્યારે એમાં તો બંને ભેગું હોય છે રિયલ રિલેટિવ વાળું વ્યવહાર ચરણવિધિ છે એટલે પણ જ્યારે પેલી ગુણોની ભજનાનો ને બધું આવવા માંડે ને ત્યારે આપણે અમુક વાર જુદાપણાની ભૂલાઈ જાય ઉપયોગ જતો રહે અને એકાકાર તન્મયાકાર થઈ જવાય અને પછી પાછું છેલ્લે છેલ્લે પાછું ખ્યાલ આવે કે આ તો ફાઇલ કરતી હતી નહીં આપણે તો જુદા રહેવાનું હતું જાગૃતિમાં ઉપયોગ મૂકવાનો હતો ને આ તો એક રસ થઈને જ બધું થઈ ગયું એટલે આ પરિણામ શું મળે એટલે આપણે આ તોડવાનું છે રાઈટ સમજાઈ ગયું સ્વામીજી ખ્યાલ આવી ગયો હા અને બીજું એક સ્વામીજી એ પૂછ્યું હતું કે આપણે જયારે મૃત્યુ સમય તો સંપૂર્ણ દેહમાંથી અનંત જ્ઞાન શક્તિ વાળો આત્મા નીકળી જાય છે એટલે જડ થઈ જાય છે પ્રકૃતિ શરીર પણ જયારે પેલું પેરાલિસિસ વાળું હોય છે કોઈ વ્યક્તિને થાય ત્યારે એક માથાથી પગ સુધીનું જે આખું અંગ પેરાલિટિક થઈ જાય ત્યારે અનંત જ્ઞાન શક્તિ વાળો આત્મા તો અંદર છે તો એનો પાવર એ જગ્યાએ હોતો નથી ખસી જાય છે કે પછી આ અનંત શક્તિ વાળો આત્મા એ ભાગ જડ થઈ જાય છે તો એ કેવી રીતે આ કર્મના સિદ્ધાંતને ઉદયને આધીન એવું થાય છે કે પછી એમાં શું વર્ક કરે છે કારણ કે એવું વિચાર આવે કે આ આત્મા તો અંદર છે તો આત્મા તો કેટલો શક્તિ આવે છે તો કેમ એ ત્યાંથી ખસી ગયો કે એ ભાગમાંથી એ શું કેવી રીતે વર્ક થતું હોય છે સ્વામીજી આત્માની હાજરી હોવા છતાં આત્માની હાજરી તો આખા શરીરમાં એઝ ઇટ ઇઝ છે ઓ ફક્ત જે જ્ઞાન તંતુ છે એ જ્ઞાન તંતુ નું જે સંચાલન એ પાર્ટ નું છે એ સંચાલન ખાલી બંધ થઈ ગયું અચ્છા ઓ એવું છે એટલે આત્માની હાજરી તે ભાગમાં પણ એ મન સાથે જોડાયેલી વસ્તુ છે જ્ઞાન તંતુ જેને કહે છે આપણે
અચ્છા અચ્છા હા હા સમજી ગયા. અચ્છા એટલે મેડિકલ સાયન્સની જે વાત છે, મને તો એવું કે એટલા ભાગમાંથી આત્મા ખસી જાય છે એટલે જળ, એટલે એના કન્ફ્યુઝન હતું. મેડિકલ સાયન્સ તો કે જ નહીં ને આત્મા ખસી જાય, કે જ નહીં મેડિકલ સાયન્સ ના કે. રાઈટ રાઈટ બરાબર છે. એટલે આત્માની હાજરી તો એ જળ ભાગમાં પણ હોય જ છે. આપડા વાળાને, આપડા વાળાને શું છે, કદાચ કોક વાર કોઈએ કહ્યું હોય પછી એ વાક્યને પકડી લીધું અને પછી સમજ્યા નહીં પછી. કેમ ના સમજ્યા, કેમ ના સમજ્યા? દાખલા તરીકે જે દિવસે આ શરીરમાંથી આત્મા નીકળી જાય, બરાબર છે, પછી એ શરીર આપણે રૂકી રાખ્યું હોય એટલે આત્માની હાજરી કે આપણે છે જ જળ ભાગમાં જ્ઞાન તો એક મિનિટ છે, પણ આત્માની હાજરી ફૂલ બોડીમાં. એક મિનિટ, આપણા શરીરમાંથી આત્મા નીકળી ગયા પછી એ બોડી રાખી હોય તો કેટલા કલાક સુધી ના ગંધાય? એ તો તરત જ સ્વામીજી, બહુ તો બે કલાક, કલાક વધુમાં વધુ કે પાંચ કલાક, આપણે 5-6 કલાક ગણીએ, બરાબર છે. તું કદાચ ઘરમાં રાખે એ તો 5-6 કલાક રાઈટ. હા પણ 6 કલાક પછી તો ગંધાય ને? ગંધાય, હા સાચી વાત છે સ્વામીજી. ઘણી વાર એ તો જોયેલું છે. એક મિનિટ એટલે આત્મા નથી, બરાબર છે. હા બરાબર છે. તો પછી લખવાવાનું કેમ ગંધાતું નથી? હા જી બરાબર. હા એ તો બરાબર. જો આત્મા ના હોય તો ગંધાવું જોઈએ ને? હા હા બરાબર સ્વામીજી. હા એટલે આત્માની હાજરી છે ત્યાં, બરાબર સ્વામીજી. સમજાઈ ગયું, હવે ખ્યાલ આવી ગયો. જ્ઞાન તંતુ કામ નથી કરતા, આત્માની હાજરી તો છે જ. અચ્છા અચ્છા, હા બરાબર સ્વામીજી, ખ્યાલ આવી ગયો. બરાબર સ્વામીજી, જય સચ્ચિદાનંદ સ્વામીજી. આપને બોલા હૈ કે જિસકા લક્ષ્ય કેવલ મોક્ષ હૈ ઓર યદિ વહ રાઈટ ટ્રેક પર જા રહા હો તો વહ દિન પ્રતિદિન ન્યૂન કર્મી હોતા જાતા હૈ. हाँ फिर आप आगे ये भी बोल रहे हैं कि अज्ञान का नाश. हाँ तो स्वामी जी न्यून कर्मी माना क्या कहना चाह रहे थे कि राइट ट्रैक पर जा रहा है तो वह दिन प्रतिदिन न्यून कर्मी होता जाता है. क्या क्या होता जा रहा है? न्यून कर्मी मतलब न्यून कर्मी समझ में नहीं. न्यून न्यून मतलब थोड़ा छोटा कर्मी, थोड़ा थोड़ा कर्मी जिसका लक्ष्य केवल मोक्ष है और यदि वह राइट ट्रैक पर जा रहा हो तो वह दिन प्रतिदिन न्यून कर्मी होता जाता है. ओके, माना उसके कार्य वो कम करता जाता है. मत माना न्यून माइल्ड कर्म से, माइल्ड से. हाँ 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 माइल्ड से, माइल्ड. माइल्ड का मतलब होता है हल्का. हाँ तो प्रश्न क्या है इसमें? इसका पूर्ण कि राइट ट्रैक न्यून प्रतिदिन. બિલકુલ બંધ હો ગયા થા. નહીં નહીં, આપકા પ્રશ્ન જો આપને કહા વો બિલકુલ બંધ હો ગયા થા. નહીં હે આવાજ? હા બોલિયે બોલિયે બોલિયે. ઓર યદિ વહ રાઈટ ટ્રેક પર જા રહા હો તો પ્રતિદિન કરની હોતા જાતા હે. હા વો વો મેને સુન લિયા, ઉસકે આગે પ્રશ્ન ક્યા હે વો બતાઈએ. અજ્ઞાન કા નાશ હોતા હો
ये मैंने इसको समझी खोल के बताओ ना कि क्रिया के आधार से वह मान्यता उसकी पूर्ति हो तो वह तो बेमोक्ष है परंतु मोक्ष नहीं है। तो बेमोक्ष है मतलब क्रिया के आधार से मोक्ष है पर मान्यता उसकी टूटती हो वह टू वे मोक्ष है परंतु मोक्ष नहीं है। अब तो बराबर है, जो व्यक्ति क्रिया के आधार पर पुरुषार्थ करके मोक्ष, समझ गया, जो व्यक्ति क्रिया के आधार पर पुरुषार्थ मान के मोक्ष की बात करता है उसके लिए मोक्ष संभव नहीं है क्योंकि उनके पास सिद्धांत का ज्ञान ही नहीं है। जब तक वो क्रिया के अंदर पुरुषार्थ मानता है तब तक मन वचन काया को चलाने वाला वो खुद है, उनका मन वचन काया ना व्यवस्थित शक्ति चलाती है ना कुदरती कानून चलाता है, वो खुद चलाता है, तभी तो क्रिया को पुरुषार्थ मानते हैं और इसीलिए उसके लिए मुक्ति का मार्ग संभव नहीं है। तो स्वामी जी जो पहले जो मोक्ष को गए हैं वो तो इसी से गए हैं ना, अब इसी क्रमिक मार्ग से ही गए हैं ना, पहले के जो लोग मोक्ष गए हैं पहले मोक्ष में गए वो क्रमिक मार्ग से गए हैं, मगर क्रमिक मार्ग में आगे विज्ञान आते हैं वो विज्ञान में क्रमिक अक्रम नहीं होता है। हाँ अच्छा, विज्ञान में क्रमिक अक्रम नहीं होता है, क्रम अक्रम दोनों पाथ है, दोनों में अल्टीमेट तो एक ही विज्ञान है। जो विज्ञान हम बता रहे हैं वो क्रम वाले को भी समझना पड़ेगा, अक्रम वाले को भी समझना पड़ेगा, और इसीलिए दादा भगवान ने खुद कहा है मेरे ज्ञान लेने के बाद, आज्ञा का पालन करने के बाद, सत्साधन का उपयोग करने के बाद भी विज्ञान तो पूरे पूरा समझना पड़ेगा, चौगर दम से समझना पड़ेगा। जहां तक ये विज्ञान पूरा समझ में नहीं आएगा वहां तक इनको मुक्ति के मार्ग की प्रगति सही तरह संभव नहीं है। हाँ वो बात तो ठीक है स्वामी जी की, साइंस को तो समझना ही समझना पड़ेगा, इसमें क्रम अक्रम नहीं आता है। मैं अभी जो आपको साइंस बताता हूँ, मैं अभी आपको साइंस बताता हूँ, कभी मैंने कहा है कि ये अक्रम विज्ञान है ऐसा बताया मैंने? नहीं बताया। नहीं। मैंने ऐसा कहा कि तुमने ज्ञान लिया है तभी ये विज्ञान काम में आया, ऐसा मैंने किसी को कहा? नहीं। अगर आपने ज्ञान नहीं लिया है तो आपको ये विज्ञान काम में नहीं आएगा, ऐसा भी मैंने किसी को कहा? नहीं कहा आपने। मैंने यही कहा कि आपको विज्ञान समझना पड़ेगा, चाहे क्रम है चाहे अक्रम आपके पास है, वो मेरा सब्जेक्ट नहीं है। क्रम वाले हैं तो भी विज्ञान समझना पड़ेगा, अक्रम वाला है तो भी विज्ञान समझना पड़ेगा, और विज्ञान मैं बता रहा हूँ। फिर आपके पास क्रम अक्रम है वो मेरा सब्जेक्ट नहीं है, समझ में आया? हाँ, जो स्वामी जी माना क्रम मार्ग में जो चलते थे वो मन वचन काया की एकता का प्रोसेस करते थे प्रोग्रेस के लिए, और यहाँ आपने माना पहले शुद्ध आत्मा और अज्ञान निकाला, फिर आपने ज्ञान और दर्शन दिया, और फिर उसके बाद आपने आगे के प्रोसेस बताए विज्ञान के द्वारा उसको न्यून करने के लिए। तो क्रम और अक्रम की तो बात सही रही नहीं इसमें, क्रम अक्रम की तो कहीं बात रही है इसमें। वही तो मैं कहता हूँ ना, इसीलिए मैं क्रम अक्रम शब्द का उपयोग ही नहीं करता हूँ कभी। मैं तो विज्ञान की बात करता हूँ, अध्यात्म विज्ञान सनातन विज्ञान कुदरती कानून, यही मैं तो बोलता हूँ। क्रम अक्रम की बात तो क्रम अक्रम की बात तो आप जब बाहर से सुनते हैं, चौपड़ी में से पढ़ते हैं, फिर आपको पजल होता है। हालांकि मैं दोनों की बात नहीं करता हूँ, कोई शास्त्र पढ़ के आता है उनकी भी बात नहीं करता हूँ, जो कोई अक्रम पढ़ के आता है उनकी भी बात नहीं करता हूँ। मेरी बात तो यूनिवर्सल टू साइंस की है, आप क्या पढ़ते हैं वो तो मेरा सब्जेक्ट है ही नहीं। हाँ
मैं जब विज्ञान की बात करता हूँ जो कुदरती कानून के ऊपर आधारित है उसमें क्रम अक्रम तो सब्जेक्ट ही नहीं है। और आप जब कोई जगह पे सुन के आते हैं कि अक्रम में ऐसा कहा है, कोई कहता है क्रम में ऐसा कहा है, तो मैंने बोला तो ये तो तुम्हारा सब्जेक्ट है, विज्ञान में कोई तकलीफ है? तो बोला विज्ञान में तकलीफ नहीं है, तो वही तो मैं बता रहा हूँ। फिर क्रम अक्रम लेके आऊंगे, फिर आपको पजल होगा तो मैं क्या करूं? नहीं स्वामी जी, पजल बिल्कुल भी नहीं है। आपका जो समझाने का तरीका है ना, उसमें कहीं पजल नहीं है, बिल्कुल भी पजल नहीं है। आपने सीधा, सरल और जल्दी से प्रयोग हो जाने वाला रास्ता बताया है। नहीं तो क्रम में भी परेशान होते थे और अक्रम में भी परेशान होते थे, राइट ट्रैक समझ ही नहीं आ रहा था। वही तो मैंने जब उसको सही दृष्टिकोण से बताया, तभी समझ में आया। निगोद से लेकर की जो प्रक्रिया है आपने केवल ज्ञान तक की, उसको राइट ट्रैक से स्टेप बाय स्टेप आपने बताई, और अज्ञान भी आपका कैसे नाश हुआ वो भी आपने बताया, और उपयोग अनुभव का उपयोग कैसे होगा वो भी आपने बताया। आप स्वामी जी, आपका रास्ता तो सरल से भी सरल है ही, और उपयोग में हो जाने वाला ही है, ऐसी कोई बात नहीं है। क्रम अक्रम की वहाँ कोई बात भी नहीं है। जी। और इसीलिए मैं कई बार कहता हूँ महात्माओं को, हाँ बोलिए बोलिए प्लीज प्लीज। हाँ बोलिए जी, आप बोलिए। हाँ स्वामी जी, मैं ये बोल रही थी कि मना जो हमें समझ में आया ना, मना जो हमारी जो मिथ्या जो ज्ञान था हमारा और जो आपका दर्शन था वो एकदम से फिट बैठ गया, और उसका उपयोग करने में हमें कहीं कोई प्रॉब्लम नहीं आती है। बिल्कुल विजन में क्लियर रहता है कि संजोग है और शुद्ध आत्मा है, संजोग है और शुद्ध आत्मा है, और व्यवस्थित सखी माना करता है। और हमें एक मिनट में भी हमें मतलब कहीं कोई डाउट ही नहीं होता, इतना अच्छे से हमको एकदम फिट रहता है कि पूरे सुबह से शाम तक अच्छे से समझ में आता है मैं शुद्ध आत्मा हूँ, बाकी सही हो गए, मैं शुद्ध आत्मा हूँ और बाकी सही हो गए, और अनुभव हमारा खुलता और बढ़ता जाता है। स्वामी जी की आपको बहुत बहुत थैंक्स कि हमें इतना, हम जो कितने कितने सालों से 10-15-20 सालों से हम परेशान हो रहे थे, और ये लॉकडाउन में आपने विजन को इतने अच्छे से मतलब बैठा दिया कि हम अब कभी भूल नहीं पाएंगे इस बात को। जी जी जी, ओके ओके ओके। जय सच्चिदानंद, जय सच्चिदानंद। एक आप ये आप बोलिए। मैं ये बोल रही थी कि आपने श्रीमद् राजचंद्र जी की बात जो कही थी ना कि ग्यारहवें गुण चाणक्य के बाद रिवर्स का जो बात मैटर आया था, लेकिन तो साइंस को सही सही समझेंगे तो ग्यारहवें गुण चाणक्य से रिवर्स का कोई चांस नहीं रहेगा, मुझे ऐसा लगता है। नहीं अभी अभी रिपीट करो प्लीज। मैं ये बोल रही थी कि श्रीमद् राजचंद्र जी के बारे में जो आपने बात करी थी कि ग्यारहवें गुण चाणक्य के बाद रिवर्स माना वापस, लेकिन अभी माना जो आपने विज्ञान दिया है उसकी समझ के आधार पर वहां कोई चांस नहीं है बैक होने का, डेवलप होने का ही चांस रहेगा, ऐसा मुझे समझ आता है। बराबर है, बराबर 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 है। थोड़ा और खोल के समझा दीजिए स्वामी जी। नहीं यही बात है ना कि भाई आपको विज्ञान मैंने केवल दर्शन तक दे दिया है, और जितना आप उपयोग करोगे आपकी दृष्टि से इतना ही आप फास्ट या स्पीड से आगे बढ़ सकते हैं, और जहां भी थोड़ी कमी आएगी तो 8 से 11 तक अप्स एंड डाउन होगा, मगर एक बार ये विज्ञान आपको 48 मिनट तक रहा, कंटिन्यूस रहा, तो फिर आप क्रॉस द 11th और 12th पे आ गए, फिर आपको वापस आने की संभावना
नहीं है और वही आपका केवल दर्शन है। और इसके बाद जब केवल दर्शन हो जाता है तो पुरुषार्थ का अस्तित्व नहीं होता है, क्योंकि प्रतिष्ठित आत्मा का अस्तित्व ही नहीं रहता है। और इसीलिए उसका रिजल्ट क्या आ गया, केवल ज्ञान का बीज। और केवल ज्ञान का बीज होने के बाद नेक्स्ट बर्थ में पूरा लाइफ जन्म से मौत तक, माता के गर्भ से लेके निर्वाण तक, सब लाइफ पूरा ऑटो मोड होता है। पुरुषार्थ करने वाला प्रतिष्ठित आत्मा का अस्तित्व है नहीं, क्योंकि अज्ञान ही नहीं है, पुरुषार्थ भी नहीं है। तो इसीलिए लास्ट बर्थ में प्रकृति और परमात्मा दोनों ही रहेंगे। प्रकृति का कुदरती रचना के रूप में एंड हो जाएगा और परमात्मा सिद्ध क्षेत्र या मोक्ष में जाएगा। समझ में आया? बहुत अच्छे से स्वामी जी, आपने जो सहज और सरल रास्ता बताया ना, इससे अच्छा तो और कुछ हो नहीं सकता। जी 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 जी, ओके ओके ओके, हाँ, जय सच्चिदानंद, जय सच्चिदानंद, जय सच्चिदानंद, जय सच्चिदानंद, जय सच्चिदानंद, हाँ, अभी जय सच्चिदानंद स्वामी जी, हूँ है माँ, कई कल रात्रे जय सच्चिदानंद, जय सच्चिदानंद, तो એવું સમજાતું હતું, મને સચ કરેક્શન કરજો, ક્યાં એડ કરવાનું હોય તે કરજો, વોટએવર આઈ અન્ડરસ્ટ, મને જે વિચાર આવતા હોય ને, જે અન્ડરસ્ટેન્ડિંગ અંદર ડેવલપ થતી હશે, આઈ ડોન્ટ, પણ તમારો વિડિયો વિડિયો ઓન છે, મને દેખાતો નથી, એટલે કે આ દેખાય દેખાય, સોરી, રાઈટ, હવે દેખાય દેખાય ને, ઓકે, આ એટલા માટે બહુ હોય ને, પછી એટલે પઝલ થઈ જાય છે, એટલે જ ઓફ કરાવે છે પેલા બેન બધાના, ચાર્જમાં શું એનું રિઝલ્ટ આવતું હશે તમે સમજાવજો, એડ કરવાનું હોય તો કરજો, તો વિચાર આમ બેઠા હોય ત્યારે કે વિચાર આવે કે હું વિજ્ઞાન સ્વરૂપ છું, અને પછી અરીસો દેખાય કે અરીસામાં કેવું રિફ્લેક્શનો બધા થાય છે, પણ અરીસાને કઈ અડતું નથી, એવું હું આવો જ મુક્ત શુદ્ધ આત્મા છું, અને આ મન વચન કાયા જે પ્રાપ્ત થયા છે પાછળના, અંદરનું ડિસ્ચાર્જનું, અંદરનું અંતસ્કરણ અને બહારનું અંત, બહારનું એ બધું જ કુદરતના તાબામાં રિફ્લેક્ટ થઈ રહ્યું છે અરીસામાં, અને હું તો આનાથી મુક્ત છું, હું શુદ્ધ આત્મા છું, તો અને એ સમજણ પછી મારે એને ઘડીએ ઘડીએ કરવાની કઈ જરૂર નથી કે મને આવવું જ જોઈએ, પણ એ જસ્ટ રિફ્લેક્ટ થયા કરે ઘણી વાર બેઠા હોઈએ ત્યારે, આમાં તો પછી કર્મોના ઉદય સમજી લેવાના કે આ પાછળના છે કર્મોના ઉદય, હાથ પગ જે ચલાવવાના હોય, મગજ ચલાવવાને વાણી જે નીકળે, એ બધામાં આત્માને કઈ જ લાગતું વળગતું નથી, એમાં આત્મા કઈ કરતો નથી અને ભોગવતો નથી, અને એ જ મારું સ્વરૂપ છે, હું આનાથી મુક્ત છું, અને આમાં બસ ક્યાંય લાગતું વળ, ક્યાંય છે જ નહીં, અને આ થિંક એ રસ્તો હોવો જોઈએ મારા મનથી, એવું મને સમજાયું કે કેવળ જ્ઞાન તરફ જવાનું, કારણ કે કર્મો ખપાવવાનો ટાઈમ છે અત્યારે, અને એ ખાલી રિફ્લેક્ટ જ થઈ રહ્યા છે આત્મામાં, એમાં તમે જો અંદર ભળો તો હું થઈ જાય, ચાર્જ થઈ જાય છે, અને મુક્ત જ છું તો પછી ક્યાં રહ્યું કશું કરવાનું, બરાબર છે, બરાબર છે, કારણ કે બહારનું જે કરતા પણ ભોગતા પણ એના આત્માને કઈ જ લાગતું વળગતું નથી, અને પાછળનું બધું આવવાના જ ઉદયો, સારા ખોટા પાપ પુણ્ય બધું જ, પણ હું મુક્ત છું, જો હું આત્મા છું, શ્રદ્ધ આત્મા છું, કેવળ જ્ઞાન સ્વરૂપ છું, વિજ્ઞાન સ્વરૂપ છું, હવે તમે સમજાવો, એટલા પ્રોસેસ ચાલતો હતો અંદર થિંકિંગ ના, એટલે એ પ્રોસેસ તો એ પ્રોસેસ તમારો સાચો અને સારો પ્રોસેસ છે, પણ જગતના જેટલા પણ મુક્તિના માર્ગે જે વટે માર્ગો છે, ચાહે ક્રમ માર્ગે હોય કે અક્રમ માર્ગે હોય, આ બધાને જે મિસ્ટેક થાય છે ને, એ મિસ્ટેક ક્યાં થાય છે ફંડામેન્ટલ, એ હું કહું છું તમને, પછી તમને જવાબ મળશે એની અંદર, અનાદિકાળથી મોટા ભાગે ધર્મના આધ્યાત્મ માર્ગે પ્રગતિ કરવા માટે જે ધર્મગુરુઓ એમના શિષ્યોને જે માર્ગ બતાવે છે, એમાં મોટે ભાગે એવું જ કહેવામાં આવે છે કે ક્યાં તો તું આત્મા છું એવું નક્કી કર બધી અવસ્થામાં, અથવા તો તું શુદ્ધાત્મા છું એવું નક્કી કર બધી અવસ્થામાં, અથવા તો તું
તું અવિનાશી એવો આત્મા છું એવું નક્કી કર, અથવા તો તું મન વચન કાયા થી મુક્ત છે એવું નક્કી કર, પણ તું આત્મા પક્ષ નક્કી કર કે હું આત્મા છું, ચેતન છું, અવિનાશી છું, અનંત શક્તિ વાળો છું, આવું નક્કી કર. હવે આ શબ્દ છે એ વાત સાચી છે, બરાબર છે, પણ કુદરત નું કાનૂન એવું કે છે કે તમે આત્મામાં ફસાયા છો કે જગત માં ફસાયા છો. આપણે ફસાયા ક્યાં છીએ? જગતમાં. જગતમાં નીકળવાનું ક્યાંથી છે? ત્યાંથી. તો પછી જ્ઞાન કયું જાણવું પડશે? કશું ને છૂટવાનું. એમને કયું જ્ઞાન જાણવું પડશે? પેલા જગત માંથી છૂટવું પડશે. જગત માં બંધાયા કેમ? આત્મા તો હતો. બરાબર. આત્મા હતો તો એ બંધાયા. એટલે મીન્સ તમારે એવું જ્ઞાન જાણવાની જરૂર છે કે જેમાંથી જે બંધાયા છે એનાથી ઊંધો રસ્તો જોઈએ. બરાબર. તો પેલા જગત માંથી નીકળો પછી આત્મા આવશે ને. પણ મારી બોલો. હા હા હા. એટલે પછી આ મને પ્રોસેસ આવ્યો કે પહેલા કેમ આટલું બધું રિફ્લેક્શન દાદા તો મળ્યા હતા, જ્ઞાને મળ્યું હતું, પછી કર્મોના ઉદય હતા, પણ અત્યારે ખબર નહીં નવરાશનો ટાઈમ, સત્સંગનો ભીડો, એટલા એક જાતનો વિચાર કે આમાં ક્યાંય હું બંધાતો જ નથી જો હું શુદ્ધાત્મા છું તો. આ બધું જ આત્માની સમક્ષ બધું ઉકલી રહ્યું છે એવું લાગે છે. એ વાત તમારી સાચી છે કે આત્મા સમક્ષ જ ઉકલી રહ્યું છે, એમાં કોઈ ક્વેશ્ચન જ નથી. જ્ઞાની હોય, અજ્ઞાની હોય, વિજ્ઞાની હોય કે કેવળ જ્ઞાની હોય, બધાના કર્મો આત્માની સામે ઉકલે છે. એ તો 100% વાત સાચી છે. પ્રશ્ન એ નથી 100% છે સાહેબ. હા, પણ જે એમ નહીં ના ના, એટલે બધાના કર્મો આત્માની હાજરીમાં જ ઉકલે છે એ તો 100% વાત સાચી છે. પણ આત્માની હાજરીમાં જે ઉકલે છે એની અંદર હાજરી કરતા તમને જે કર્મો ઉકલી રહ્યા છે એ ઉકલી રહેલા કર્મોમાં કર્તા ભાવ ને માલિકી ભાવની દ્રષ્ટિ ખલાસ થઈ ગઈ? સંપૂર્ણ ખલાસ નથી, પણ તો માટે માટે કીધું કે એને કુદરતી રચના પહેલા જોતા શીખશો તો જ કર્તા ભાવ ને માલિકી ભાવનું અજ્ઞાન જશે. બીજો કોઈ રસ્તો નથી. પહેલું આપણે છે ને, આપણે શુદ્ધાત્માના અનુભવની જે વાત કરીએ છીએ ને, એમાં પહેલું પગથિયું આવે છે કે પહેલું અજ્ઞાન નો નાશ કરો, પછી આત્મામાં તોરણ ધ્યાન છે. આ કોન્સેપ્ટમાં ભૂલ થાય છે. આપણો પ્રશ્ન આ જગતમાં અજ્ઞાન થી ફસાયા છે, એટલે અજ્ઞાન તો કાઢી નાખો, આત્મામાં તોરણ ધ્યાન છે એ કે ના પાડીએ છો આપણે? પણ અજ્ઞાન સાથે આપણે અજ્ઞાન નો અનુભવ કરવો છે એવું કહેવા માંગીએ છે? ના. તો પછી ના, પણ ઇટ ઇઝ અ પ્રોસેસ, ઇટ્સ અ બિગિનિંગ પ્રોસેસ કે ટુ કર્મો ખલાસ કરવા માટેનો. પણ હવે એમાં એ બાજુ ચાલવા જ માંડ્યા તો જો કુદરતી રસના કુદરતના તાબામાં આખું મન વચન કાયા હોય ને હું શુદ્ધાત્મા ભાગમાં છું જ નહીં, હું એનાથી મુક્ત જ છું, જે નીકળી રહ્યું છે એનાથી મુક્ત છું કાયમ માટે, પછી સારું હોય ખોટું હોય એ કુદરતી રચનામાં જ આવી ગયું. હા, એટલે કુદરતી રચના તરીકે જોશો તો કરતા ભાવ ને માલિકી ભાવ જશે ને, એમ કહું છું. એ જઈ જ રહ્યો છે. હા, હવે નહીં જોવાય તો, હવે નહીં જુઓ તો, નહીં જુઓ તો એનો બંધાવાનો આગળ ક્લિયર કરો. પછી એ નહીં જુઓ, ઈટ મીન્સ કે જો અજ્ઞાન જીવતું છે. હા, પણ નતું જોયું એટલે તો અત્યારે ફસાયેલા દેખાઈએ છે. હા, એટલે હવે આ પ્રોસેસ ચાલુ થયો ત્યારે ખબર પડી કે આમાં હું કઈ બંધાયેલો આ છું જ નહીં, જો આત્મા છું તો આમાં કઈ રીતે બંધાવ, કારણ કે આ મન વચન કાય જે એક્ઝોસ્ટ થઈ રહ્યા છે. તમે કુદરતી રચના કરો છો, હું એક્ઝોસ્ટ થઈ રહ્યા છે બોલું છું, નીકળી જ રહ્યા છે કુદરતના તાબામાં છે એ પણ સમજણ છે, પણ નીકળી રહ્યા છે એમાં હું ક્યાં છું જ નહીં જો આત્મા છું તો, એ પ્રોસેસ ખોટો છે કે સાચો છે? કુદરતી રચના દર વખતે બોલવાની જરૂર નથી રહેતી. નહીં, પહેલી વસ્તુ કે કુદરતી રચના બોલવાની જરૂર નથી, એ તો 100% વાત સાચી છે સમજાયા પછી, પણ બધી જ અવસ્થામાં કુદરતી રચના દ્રષ્ટિમાં દેખાવી જોઈએ, બોલવાની નથી. એ તમારે 100% ડેવલપ કરવાની છે. હા, કારણ કે તમે અત્યાર સુધી અજ્ઞાન અવસ્થામાં લોકોને કરતા જોયા છે અને બોલ્યા છે, માલિકી ભાવ કર્યો છે અને બોલ્યા છે. હવે તમારે કરવાની બોલવાની વાત જવા દઈએ, પણ દ્રષ્ટિમાંથી તો કાઢવા જ પડશે. જી, એટલે એ પ્રોસેસ તો કરવાનો અને બોલવાનો ચાલે, કારણ કે ડિસ્ચાર્જ આખો ભાગ પાછળની બુદ્ધિ ટેક ઓવર કરે, પણ એનો મારો પ્રોસેસ આ છે કે હું ભલે ગમે બોલતું હોય કે કરતા ને ભોગતા, ડિસ્ચાર્જ ભાગમાં અંતસ્કરણ અને બહારનો ભાગ, હું એનાથી મુક્ત છું, આ બોલે છે એનાથી એ મુક્ત, એવો શુદ્ધ આત્મા છું એવું મને ઘણી વખત પ્રોસેસમાં સમજાય કે બુદ્ધિ તો બતાવશે બધું જ, કરતા ને ભોગતા વાણીમાં પણ આવે કદાચ,
પણ વિઝન કરેક્ટ કઈ છે તો કે આ બધાથી મુક્ત જ છું, કરનારો કોઈ છે જ નહીં. કારણ કે કુદરતના જે તાબામાં હોય ક્યાંથી પછી કરનારો? આ તો જસ્ટ બુદ્ધિનો અંદરનો આર્ગ્યુમેન્ટ, અંદરનું થિંકિંગ, એન્ડ એ તમારી સામે જાહેર કર્યું. પણ તમે કહો છો કે કુદરતી રચના, તો દર વખતે તો કુદરતી રચના જ દેખાતી, પણ જ્યાં એ લોકો કુદરતના જ તાબામાં છે, પ્રોસેસ, વાણીના વર્ડ જુદા હોય, કદાચ શબ્દો જુદા હોય. વાણીના વર્ડ જુદા હોય, શબ્દનો પ્રશ્ન નથી આવતો. પ્રશ્ન સિદ્ધાંતમાં શું આવે છે કે તમે અત્યાર સુધી એક અજ્ઞાની માનસે આત્માની હાજરીમાં જગતને જોવાની પ્રોસિજરમાં શું કર્યું? હું જોવાની વાત કરું છું. જી, એક અજ્ઞાની માનસે પણ આત્માની હાજરીમાં જે કર્યું એ કર્યું, બરાબર છે? તો શું કર્યું એને? કે જગત જોયું એને? મન વચન કાયની વાત, મન વચન કાયની વાત નથી કરતો, જોયું કઈ રીતે, દ્રષ્ટિથી એની વાત કરું છું. અજ્ઞાન અવસ્થામાં તો કર્તા ભોક્તા જોયા હોય ને, બસ. તો હવે જ્ઞાન અવસ્થામાં શું કરું? આપણે કર્તા ભોક્તાની દ્રષ્ટિ કાઢવી પડે. તે જ કરું હું. મેં તમને શું કહ્યું સાંભળ્યું નહીં કે હું ડિસ્ચાર્જમાં બધું નીકળે સાહેબ, ડિસ્ચાર્જની વાત જ નથી કરતો. પણ મારી વિઝનમાં એમ નથી કેતો, મન વચન ના આવે ઘણીવાર, પણ એ કરતા જ નથી ને. હું જો હું કરતા ભોગતા નથી, આ મન વચન તો સામો ક્યાંથી કરતા ભોગતા હોય? એ હું આત્મા છું ને એ આત્મા છે, ત્યાં આખી દ્રષ્ટિ સેટ કરવી થઈ જાય છે. ઘણી વખત સેટ થઈ જાય, ઘણી વખત કરવી પડે. પણ તમે જે બોલ્યા ને કે ભાઈ વ્યવસ્થિત શક્તિ અથવા તો કુદરતી રચના મને નથી દેખાતું, જ્યારે તમે કોઈ પણ મન વચન કાયા તમારા અથવા તો મન વચન કાયા ને બીજાના તમે જયારે જોશો, ત્યારે તમે કહો છો મને કરતા ભોગતા નથી દેખાતા, તો તમને એમ કહેશે કે કેમ નથી દેખાતા? તમે શું કહેશો? સાંભળો, કરતા ભોગતા ડિસ્ચાર્જમાં દેખાય, તમને મેં જ પહેલા કહ્યું, ડિસ્ચાર્જમાં કરતા ભોગતા દેખાય, પણ મારી દ્રષ્ટિમાં વિઝનમાં છે નહીં. મેં તમને એ જ કીધું કે બહાર તો પ્રોસેસ અજ્ઞાનનો નીકળવાનો, પાછળનું ભરેલું છે એટલે અમુક જગ્યાએ મોટા ભાગે નીકળતું જ હોય, કાં તો પાછા. પણ અંદર કાંઈ કરતા ભોગતા ક્યાંથી હોય? જો હું કુદરતના તાબામાં છું, એ કુદરતના તાબામાં છે, અને હું આત્મા છું, તો આમાં ક્યાં કોનવા? તો ખાલી કુદરતી બધું નીકળી રહ્યા છે, પ્રોસેસિંગ બધું આખો. એ કરેક્ટ વિઝન નથી એમ પૂછું છું, કારણ કે દર વખતે કુદરતી રચના મને લાગે છે ગ્રીપમાં પકડાઈ જઈએ છે. તો યુ કેન ડેવલપ યોરસેલ્ફ અહેડ ઓફ ધ કુદરતી રચના વર્ડ થી. યા, એટલે જો સમજાવું તમને, હવે સિમ્પલ ભાષામાં સમજાવી દઉં. જ્ઞાની પુરુષ દાદા ભગવાને જયારે જ્ઞાન વિધિ આપી, ત્યારે મોટા મોટી વાત કરી કે તમારે કોઈ પણ સંજોગોને વ્યવસ્થિત શક્તિ તરીકે જોવા, બરાબર છે? એ આત્માનો ઓપ્શન આપ્યો, ઓપ્શન આપ્યો છેક સુધી જોવાનો. અને એટલે હું જે કીધું કે આ બાજુ જો કુદરતી રચના વ્યવસ્થિત શક્તિ સંપૂર્ણ સમજાશે, તો આ બાજુ કેવળ જ્ઞાન કહેવાય. હવે કુદરતી વ્યવસ્થિત શક્તિ ઇઝ ઇક્વલ ટુ કુદરતી રચના, સેકન્ડ વર્ડ, એ મેં અનેક વખત સત્સંગમાં કીધેલું છે, બરાબર છે? આ વર્ડ યુઝ કરો, આ વર્ડ યુઝ કરો, પેલો દાદા ભગવાને કીધો છે, આ મેં કીધો છે, પણ બંનેનું કહેવાનો કોન્સેપ્ટ એક જ છે. અહીંયા વ્યવસ્થિત શક્તિ સમજવું પડશે, અહીંયા કુદરતી રચના સમજવું પડશે, તો જ તમે આગળ કેવળ જ્ઞાનમાં જઈ શકશો. દાદા ભગવાને વિધિમાં આપણને આપી દીધું છે પહેલેથી. કુદરત પણ તે વખતે એક્ઝેક્ટનેસ માં સમજાતું નથી. એવા સત્સંગોમાં બેસીએ સમજાય કે કુદરતી રચના એક્ઝેક્ટ દર વખતે ગોખવાની જરૂર નથી, પણ સમજાવવાનું કે આ સંજોગ અને અધાન માણસ ચાલી રહ્યો છે. અંદર બુદ્ધિ બતાવે તમને, પાછળ તમે તો સાફ કરીને આવ્યા છો, અમે પાછળનું જ્ઞાન લઈને અજ્ઞાન આવ્યા છીએ સાહેબ, એટલે એ તો બતાવવાની. પાછળ ડિસ્ચાર્જ, અંતસ્કરણ અને બહારની મન વચન કાયાની ક્રિયા એ તમને બતાવશે કે કરતા છે અને ભોગતા છે, કરી રહ્યો છે અને મને કર્યું ને આને કર્યું. પણ ત્યાં આપણી દ્રષ્ટિ શું કામ કરે છે કે સંજોગોને, બીજા શબ્દોમાં હું તો કહું છું, કારણ કે આઈ ડોન્ટ વોન્ટ ટુ માયસેલ્ફ કે એમાં ગ્રીપમાં બેસી રહ્યો કે આ જ વર્ડ યુઝ કરવાનો. તમે ડેવલપ તો થવું પડશે ને ગમે તે રીતે, બીજા શબ્દોની બીજી રીતે મૂકીને પણ તમારે દે, કારણ કે એક પ્રશ્ન તમને કુદરતી રચના સમજાવવા માટે પણ એક્ઝેક્ટનેસ ના વર્ડ જોઈશે. ધેટ્સ વોટ માય ઇન્ટેન્શન ઇઝ, અને મારી સમજણ હું એ રીતે ડેવલપ કરું છું. જી જી, કારણ કે આ રીતે માણસ છૂટી જશે તો હોય કે કઈ છે જ ના તાકાતમાં, અને મારામાં શક્તિ નથી. દાદા કીધું સંડાસ જવાની માણસને શક્તિ નથી, ખાવાની, ઉઠવાની, બેસવાની, તો કઈ શક્તિ તારી છે દાદા? આ શબ્દો કહ્યા હતા ને સાહેબ, કયા તમે તે વખતે બેસતા નતા, ખાલી કાનમાં સાંભળેલા અને હૃદયમાં બેઠેલા, પણ સમજવાનું હવે ડેવલપ થયું છે
કારણ કે જો શક્તિ નથી, સંજોગો નથી, અને એ આત્મા છે અને હું આત્મા છું, તો બહારની બધી રૂકલી જ રહ્યું છે, નીકળી રહ્યું છે અને કુદરતના તાબામાં છે. હું કુદરતી રચના ના બોલું, પણ આ રીતે બોલું તોય ચાલે ને, કારણ કે તમે એક શબ્દોની ગ્રીપ પકડી લો, પણ પછી એમાંથી બહાર તો નીકળવું પડશે ને વિજ્ઞાન સ્વરૂપ થવા માટે. મારો કહેવાનો વર્ડ એ છે, અને આઈ વોન્ટ ગાઈડન ઓન ધેટ. તમે બધા માટે જનરલ કહીશો કઈ વાત જુદી છે, કે આ કુદરતી રચના છે, પણ કુદરતી કાનૂન છે, પણ પોતે પોતાનું સ્વતંત્ર ડેવલપ થવું પડે. ધેટ્સ વોટ માય ઇન્ટેન્શન ઇઝ, કે આગળ તો વધો ને, કે વિજ્ઞાન સ્વરૂપ ખુલવા માટે. હવે તમે શું કહેવું છે, કેટીશ? ના ના ના, એટલે એટલે આપણે તો ત્રણ વસ્તુ આપ્યું છે કે કુદરત એટલે કે છ તત્વો, કુદરતી કાનૂન જે સનાતન કાનૂન છે, જીવ માત્રને લાગુ પડે છે, અને એના આધારે ઉભી થતી અવસ્થા એને કુદરતી રચના કહીએ છીએ. એટલે કોઈ પણ વસ્તુને આપણે આખું સેટઅપ આપ્યું છે, ખાલી મિકેનિકલ કુદરતી રચના ઉડતા. જયારે પેલું વ્યવસ્થિત બોલતા ત્યારે આવું સેટઅપ નતું આપણી પાસે, ના નતું. અને માટે આપણે મિકેનિકલ બોલતા હતા કે દાદા ભગવાન કહ્યું છે કે વ્યવસ્થિત છે, વ્યવસ્થિત છે. આપણી પાસે સેટઅપ નતું. કોઈ આપણને પૂછે કે વ્યવસ્થિત શું, તો કે જે બને એ બધું વ્યવસ્થિત છે. એક જાતનું મેન્ટલી સમાધાન મળતું હતું. સંજોગો છે, આ કેમ છે, અંદર શું થઈ રહ્યું છે, એના કુદરતના તાબા એ સભામાં, હું તાબામાં. કારણ કે પાછળનું અજ્ઞાન આવવાનું કે નહીં સાહેબ, અમારે અજ્ઞાન તો એવું નથી, અમારે કે તમારે સવાલ નથી. મારામાં પણ અજ્ઞાન નથી, એવો મારો કોઈ દાવો નથી. મેં કીધું મને તો કેવળ દર્શન થયું નથી સંપૂર્ણ. પ્રશ્ન એ છે કે જ્યાં સુધી મારી અંદર અજ્ઞાન છે, એ અજ્ઞાનને કાઢવા માટે મારી પાસે કુદરતી રચનાનું વિજ્ઞાન જોઈશે. શબ્દ ગમે તે વાપરો, કારણ કે કુદરતનું હતું, કુદરતનું છે અને કુદરતનું રહેવાનું છે. અને શુદ્ધાત્મા આપણો હતો, આપણો છે, આપણો રહેવાનો છે. હવે જ્યાં તમે કુદરતી રચનાના ભાગમાં કુદરતી રચના નથી જોતા, ધેટ ઇઝ યોર મિસ્ટેક. કુદરતી રચના તમે આપ્યો છે એક્ઝેક્ટનેસમાં, મને ઘણો હેલ્પફુલ થયો છે, પણ મને થાય કે એનાથી થોડી ગ્રીપમાંથી બહાર તો નીકળવું પડે કે નહીં? ધેટ્સ વોટ માય અન્ડરસ્ટેન્ડિંગ ઇઝ. ગ્રીપનો સવાલ નથી, આમાં શું છે કે ગ્રીપનો સવાલ નથી. આ કુદરતી રચના શબ્દ મેં આપ્યો છે એવું નથી, જ્ઞાની પુરુષ દાદા ભગવાને આપ્યો છે, ભૂતકાળમાં અનેક લોકોએ આપ્યો છે. તમે ગોઠવીને આપ્યું, બધું ઈઝી કરી આપ્યું અમને. મેં શું કહેવા માંગુ છું કે આ દુનિયા આખી, દુનિયા આખી ને કુદરત કહેવાય છે, કુદરતના કાનૂન થી ચાલે છે, તો કુદરતી રચના જોવામાં શું વાંધો છે? બીજું કઈ તો છે જ નહીં, અને આ હકીકત છે. ના વાંધો તો કશો નથી, પણ અંદર બીજી રીતે આવતું હોય તો નથિંગ રોંગ વિથ ઇટ. ના રોંગ કશું જ નથી, રોંગ છે જ નહીં, એ તો સવાલ જ નથી. આપણને સમજાવવું જોઈએ કે આ કુદરત, આ કુદરતી રચના છે અથવા કુદરતી કાનૂન પ્રમાણે ચાલે છે, ધેટ્સ ઇટ. અને હું કુદરતી કાનૂન થી મુક્ત એવો શુદ્ધાત્મા છું, કારણ કે શુદ્ધાત્માને કુદરતી કાનૂન લાગુ નથી પડતો, પ્રકૃતિને લાગુ પડે છે. રાઈટ, એટલે ગમે તે શબ્દ બોલો, પણ કુદરત એટલા માટે આવવું જોઈએ કારણ કે કુદરતનું છે. નહીં બોલો તો એ કુદરતનું છે. યે એ તો ઓબવિયસ, એટલે બેક ઓફ ધ માઇન્ડ છે કે આ કુદરતી રચના છે, કારણ કે પૃથ્વી, પાણી, તેજ, વાયુ, આકાશ બનેલો એ આખો કુદરતનો જ છે, અને કર્મો એમાં કામ કરી રહ્યા છે, અને શક્તિ ચાલી રહી છે. કુદરતનો કાનૂન છે પાછો. બરાબર છે. એટલે મારો કહેવાનો મતલબ કે આ જગતની અંદર આત્મા અને કુદરત બે જ વસ્તુ છે. એક બાજુ આત્મા છે ચેતન, બીજી બાજુ કુદરત છે, અને આ કુદરત થી જ આખું આ હોલ યુનિવર્સ ચાલુ છે. એટલે કુદરત એ કોઈ આપણે નવો શબ્દ આપ્યો છે એવું છે જ નહીં. હકીકતમાં જ કુદરત શબ્દ તો એ બી સનાતન સત્ય છે. તમે ભૌતિક સાયન્સ વાંચો, આધ્યાત્મ સાયન્સ વાંચો, ધર્મ વાંચો, કુદરત શબ્દ બધામાં હોય છે, કારણ કે કુદરતનું છે. તો પછી દાદાનું એક કોટેશન હતું કે શુદ્ધાત્મા અને સંજોગ, બાકી બધું સંજોગ એ સમજી ગયો તો કામ થઈ ગયું એનું, તો એ જ થયું ને સંજોગ. કહેવા માંગુ છું ને હા, એટલે સંજોગો, શુદ્ધાત્મા અને સંજોગો બે છે, પણ સંજોગોને કઈ રીતે જોવા એ પુરુષાર્થમાં જાય છે. સંજોગોને કર્તા તરીકે જોવા અથવા સંજોગોને કુદરતી રચના તરીકે જોવા, બંનેને સંજોગ તો બંને જોઉં છું. કરતા જોઉં છું તોય સંજોગો જ જોઉં છું, અને હું કુદરતી રચના જોઉં છું તોય સંજોગો જ જોઉં છું. પણ જયારે હું કુદરતી રચના જોઉં છું ત્યારે માલિકી પણ કરતા પણ નથી,
અને હું એ જ સંજોગને કર્તાપણા તરીકે જોઉં છું તો કર્મ બન જાય છે મારું. બરાબર છે. સંજોગ તો બે જુએ છે, બધા આખી દુનિયા સંજોગ જ જુએ છે. અજ્ઞાની એમ જ કે છે, મેં આમ કર્યું એ મારો સંજોગ જ છે, આમ ના કર્યું એ મારો સંજોગ જ છે. બધા નથી બોલી શકતા સાહેબ, અજ્ઞાની તો બધી રીતે બોલે છે. પણ મારો કહેવાનો મતલબ એ છે કે શુદ્ધાત્મા ને સંજોગો, શુદ્ધાત્મા ને કુદરતી રચના છે, અને પછી તો છ તત્વ ની સમજણ છે આખું ડેવલપ થાવ ત્યારે. હજી અત્યારે આપણે કુદરતી કાનૂન સમજવાનું છે. મારો કહેવાનો મતલબ, કુદરતી રચના તો અવસ્થાનું ટાઇટલ છે, પણ કુદરતી કાનૂન થી કુદરતી અવસ્થા ઉભા થાય છે એ સમજવાનું છે. કોઈની મરજી થી નહીં, એટલે પછી કરતા પણ માલિકી પણ રહ્યું નહીં ને. જયારે કાનૂન શબ્દ આવ્યો કુદરત નો, પછી મારું કે તમારું કોઈનું કરતા પણ ક્યાં રહ્યું? ત્યાં તમે બોલ્યા કરેક્ટ કે કુદરતી જ્ઞાન છે, પછી રિઝલ્ટ એટલે કુદરતી રચના અવસ્થા તરીકે ઉભી થાય છે. એ તો અવસ્થા તરીકે છે, પણ એ તો છે જ ને, પણ કાનૂન વગર અવસ્થા નથી ઉભી થતી. એટલે કર્મનો કુદરતનો કાનૂન અને પછી રિઝલ્ટ રૂપે અવસ્થા જે ટેમ્પરરી છે એ ઉભી થાય છે, અને એ કુદરતી આખી રચના છે. એટલે કુદરતી રચનાની ઉઠવા માટે કર્મનો કાનૂન એક્ઝેક્ટનેસમાં સમજવો પડે, ત્યારે કુદરતી રચના અવસ્થા રૂપે રિઝલ્ટમાં આવી એ સમજાય. અને એ પછી સમજાય, જો આખું સેટ થાય પછી છ તત્વોની સમજણ ડેવલપ થાય. રાઈટ. તો પછી તમને તો પછી તમે તમારા સ્વભાવમાં રહેવાનું સરળ થઈ જશે, કારણ કે સેટ થઈ ગયું આખું. અને તો કે એ કયું ગૂંઠાણું કહેવાય? ગૂંઠાણાની વાતો તો બધા બહુ કરે છે, કયું ગૂંઠાણું થઈ જાય? બારમું ગૂંઠાણું કહેવાય ને, જેને કેવળ દર્શન કહેવાય. તો આઠમા ગૂંઠાણામાં શું સ્થિતિ હોય માણસની? બારમું ગૂંઠાણું એને કેવળ દર્શન કહેવાય, કેવળ દર્શન બી કહેવાય, અથવા તો એને સહાયક સંકેત પણ કહેવાય. ત્યાંથી જીવ પાછો ના પડે. પણ 4-7 છે એ ડેવલપમેન્ટ માટે, 4-5-6-7 એ ચાથી એ સંકિત થયું. સંકિત થયા પછી આ જગત ને જેમ છે તેમ સમજવું એ 7 સુધીમાં આવે. 4-5-6-7 સુધીમાં, 7 સુધીમાં બધું સમજાઈ ગયું એને. પછી 8-11 એનું 100% એપ્લિકેશન આવે છે. જ્યાં ચૂકી ગયો, એપ્લિકેશન કરે છે, કેટલામાં 5% કરે છે, કેટલાકમાં 10% કરે છે, કેટલાકમાં 50% કરે છે, કેટલામાં 100% કરે છે, કેટલામાં ચૂકી પણ જાય છે. પણ હવે એને સમજવાનું બાકી નથી, હવે ખાલી એપ્લિકેશન બાકી છે. એ 8-11 સાથે એપ્લિકેશન ડેવલપમેન્ટ ના થાય? ના થાય. સમજણ સાથે એપ્લિકેશન શું છે સમજાવજો. તમને આ બીજી એક્ઝામ્પલ સમજાવી દઉં કે તમે પહેલા ધોરણમાંથી બીજા નંબર ધોરણ જાઓ છો, બીજામાં ત્રીજા જાવમાં જાઓ છો, એમ તમારી સ્કૂલ સુધી અને કોલેજ સુધી તમારી સમજણ ડેવલપ થાય છે. એમ આઈ રાઈટ? બરાબર છે. પછી જયારે તમે પ્રેક્ટિકલ લાઈફમાં જાઓ છો નોકરી ધંધામાં, ત્યારે એનો ઉપયોગ કરો છો. પણ પહેલા બીજા, ધેન યુ આર મેચ્યોર, ધેન યુ આર મેચ્યોર આફ્ટર એક્સપિરિયન્સ, નોટ બિફોર. યા, તો પહેલા બીજાની જે સમજણ હોય એ ત્રીજા ચોથા પાંચમામાં કામ તો લાગે છે. એકડો બગડો શીખ્યા તો 10 પછી પ્લસ માઇનસ ચોથામાં પાંચમામાં મલ્ટીપ્લિકેશન, તે બધી સમજણ જ ડેવલપ થઈ હેલ્પ થાય છે. એ એક ધોરણને પાસ કરીને આગલા ધોરણમાં જવાની સમજણ છે. પણ ગ્રેજ્યુએટ થઈ ગયા એટલે તમને ગ્રેજ્યુએટ સુધીનું બધું જ્ઞાન મળી ગયું. હવે શું કરવાનું છે? કોઈ પણ સંજોગોમાં પહેલા ધોરણથી ગ્રેજ્યુએટ સુધીનું જે લેવલ છે તમારું, એનું એપ્લિકેશન કરવાનું છે. એ 8મું ગૂંઠાણું. સિદ્ધાંત એટલે કે કોઈના માટે ના બદલાય અને ક્યારે ના બદલાય, એ આખી ફિટ થઈ જાય સિદ્ધાંતો. બસ એટલે 8-11 એ તમે જે 7 સુધી સમજી ગયા આખું કેવળ દર્શન બેઝિક, એનું એઝ ઇટ ઇઝ ઉપયોગ કરવાના માટે 8-11 છે. હવે 8-11 માં જો તમને આ 48 મિનિટ તમને આ દર્શન પરફેક્ટ રહ્યું તો તમે 12મામાં જતા રહો. એ પહેલા 48 મિનિટ સેટલ ના થાય એમ? ના થાય. એવું સેમ કેવળ જ્ઞાનમાં સેમ છે ને. કેવળ જ્ઞાન માતાના ગર્ભમાંથી સ્પષ્ટ વેદન, પણ કેવળ જ્ઞાન ક્યારે થાય? 48મી થાય ત્યારે. પણ કેવળ જ્ઞાન ઓટો મોડ છે, જ્યારે કેવળ દર્શન ઓટો મોડ નથી. એટલે અહીંયા પુરસાદ જોઈએ, પેલામાં પુરસાદ ના જોઈએ. પેલામાં ટાઈમ ઝોન કામ કરે છે, આમાં પુરસાદ. ત્યાં કેવળ જ્ઞાનમાં ટાઈમ ઝોન કામ કરે, ત્યાં સુધી ઠીક છે, પુરસાદ છે. રાઈટ. ગમે તે ઉપર ચડ્યો હોય તે ગમે ત્યારે પડી શકે, તમે પડી શકે, જ્ઞાન ફરી વળે છે ઘણી વખત. પેલામાં પડવાનો નથી, પેલામાં પડવાનો નથી.
બારમાં તો ના પડે સેટલમેન્ટ. કેવળ દર્શનમાં માતાના ગર્ભમાં સ્પષ્ટ વેદન થાય, પછી માનો કે 50 વર્ષે કેવળ જ્ઞાન થાય તો એ પડવાનું નથી, એમ કારણ કે ઓટો મોડ છે. મોટા ભાગના સાયન્ટિસ્ટો આપણા 6 કે 7માં ગુંઠાણે છે, એ હવે પૂર્ણતાને સમજવાની ઘણી નજીક પહોંચી ગયા છે. વિજ્ઞાન ને એપ્લિકેશન 100% પછી આવશે. અત્યારે તમે એપ્લિકેશન કરો છો, સમજો છો ને અપગ્રેડ થાવ છો, સમજો છો ને અપગ્રેડ થાવ છો. જેમ અહીંયા ધોરણ બદલાય છે ને એવું તમે કરો છો ત્યારે. હવે 7 સુધીમાં તમને સંપૂર્ણ સમજાઈ ગયું કે તમે પીએચડી થઈ ગયા, હવે એનું ખાલી એપ્લિકેશન બાકી રહ્યું 100%. એ જો 48 મિનિટ રહે તો કેવળ દર્શન થઈ ગયું. પછી એ 1 કલાકમાં થાય, 1 વર્ષમાં થાય, 25 વર્ષમાં થાય કે 5 અવતારમાં થાય, એ તમારા ઉપર છે. તો આ જસ્ટ બેઝિક ક્વેશ્ચન છે કે આપણે કવિરાજનું જે કીર્તન ભક્તિ છે ને કે 48 મિનિટ સુધી કીર્તન ભક્તિ, એ પણ એક ચિત્તે કરે તો કે જે ગૂંઠાણું ચડ્યો કહેવાય કે બરાબર હતું? ના ના, જો સમજાવ એમાં શું છે, પેલા કુદરતનો કાનૂન સમજો. કોઈ પણ પ્રકારનો મંત્ર સિદ્ધ કરવો હોય, કોઈ પણ પ્રકારની કોન્સન્ટ્રેશન સિદ્ધ કરવું હોય, અથવા કોઈ પણ પ્રકારની ક્રિયા સિદ્ધ કરવી હોય, તો કુદરતનો કાનૂન એવો છે કે તમે એને 48 મિનિટ સુધી કોન્સન્ટ્રેટ કરો તો એ વસ્તુ તમને સિદ્ધ થઈ જાય. આ કુદરતનો કાનૂન છે. પણ જ્યાં લગાવો ત્યાં લગાવવાનો, જ્યાં લગાવ. પણ જે કેવળ ધ્યાનમાં આ લાગે, કેવળ દર્શનમાં આ લાગે, કોઈ સિદ્ધિ પ્રાપ્ત કરવી હોય તો આ લાગે, કોઈ મંત્ર સિદ્ધ કરવો હોય તો આ લાગે, કોન્સન્ટ્રેટ કરીને શક્તિ ઉત્પન્ન કરવી હોય તો આ લાગે. નિયમ બધામાં સરખો, કારણ કે કુદરતનો કાનૂન. તો એમાં એ પણ કહેલું કે એમાં પાપો ભસ્મીભૂત થાય છે. આ કીર્તન શરૂઆતના સ્ટેજમાં બધાને જરૂર હતી, કારણ કે સમજવું કેવળ જ્ઞાન સ્વરૂપ એટલે જરૂર હતી. તો શું સિદ્ધ, પાપો ભસ્મીભૂત એટલે હજી જે આર્ત ધ્યાન રૌદ્ર ધ્યાન તમારા ઉડી જાય આખા, બરાબર? અને તમે દાદાના ધ્યાનમાં હો, કાં તો શબ્દો વાંચો દાદા ભગવાન શ્રી દેવજી, કાં તો સમજવા માટે, કારણ કે એની ટાઈમ યુ હેવ ટુ ફેસ ઓલ ધીસ ક્વેશ્ચન્સ. તો જે એક ચિત્તે એ કીર્તન ભક્તિ કરો, કે વિચાર ગણ્યા થતું નતું કારણ કે બીજી દુનિયા અજર જ થઈ જાય, પણ એક ચિત્તે 48 મિનિટ સુધી કઈ સિદ્ધિ, એવી કઈ સિદ્ધિ પ્રાપ્ત થાય, સિદ્ધ થઈ જાય એટલે શું? કહો 48 મિનિટ તમે દાદા ભગવાનના અસીમ જય જયકારો બોલો એટલે તમારો એ મંત્ર સિદ્ધ થઈ ગયો. એ મંત્ર સિદ્ધ થઈ ગયો મીન્સ હવે તમે આ મંત્ર છે તમે ગમે ત્યારે બોલશો તો એનો પાવર આવશે. શું આવશે? પાવર. મંત્ર તમે સિદ્ધ કર્યો છે. આનાથી કે જયારે તમે આ દાદા ભગવાન ના અસીમ જયકારો મંત્ર તમને સિદ્ધ થઈ ગયો હોય, ભાઈ તમે આ મંત્ર કોઈને આપો કે તું આ મંત્ર બોલ દે તો તારું કામ થઈ જશે, તો સિદ્ધ પુરુષે આપેલો મંત્ર ફળદાયી થાય છે. અને સિદ્ધ ના કરનારો મંત્ર આપે તો ઇફેક્ટિવ ના થાય. કરેક્ટ, સમજાયું. હવે આ જ ક્વેશ્ચન પેલા બેને પૂછેલો કે હું કોઈને વાત કરું તો કેમ સૌને તમે કહો છો, તમે એટલે તો સમજી જાય છે, અને પેલા ને અમે કહેવા જઈએ તો ઘણી વખત સમજી શકતા નથી. તો વોટ ઇઝ તમારું સિદ્ધ થયેલું છે, અમારું એટલે ઇફેક્ટિવ છે? સમજાવ અમારું સિદ્ધ થયેલું છે તો બરાબર છે. અમારું દર્શન અમે અનુભવનું લઈને આવ્યા છે જી, એટલે પેલાને અસર કરે છે. અનુભવ હંમેશા કોઈ પણ ફિલ્ડમાં, આધ્યાત્મ નહીં, સામાજિક કહો, ધાર્મિક કહો, જે વ્યક્તિને સામાજિક કહો, ધાર્મિક કહો, કોમર્શિયલ કહો, જે વ્યક્તિને જે ફિલ્ડનો અનુભવ હોય ને એના ફિલ્ડમાં એના પ્રેઝન્ટેશનમાં પાવર હોય. ડોક્ટર, દાખલા તરીકે કોઈ ડોક્ટર છે, એ ડોક્ટરે એના ફિલ્ડમાં 40 વર્ષ પ્રેક્ટિસ કરી છે, હવે એ જે બોલે ને એ બીજા બધા નવા ડોક્ટરો સાંભળે, કેમ? કારણ કે એની વાળીમાં પાવર હશે, બીકોઝ ધે હેવ એક્સપર્ટ. તો આમાં કયો પાવર યુઝ થાય છે? તમે સમજાવવા જાઓ, તમે બધાને કહો છો કે સમજાવવા જાઓ, બધાને સમજાવજો, તો એમાં એનો કયો પાવર યુઝ થઈ શકે, સામાન્ય પહોંચી શકે સાયન્સ? કારણ કે દાદા ભગવાન તો પ્રત્યક્ષ હતા, છતાંય ઘણા સમજી શક્યા નહોતા, બરાબર? ઘણા કેટલાય હજારો એ લીધું છે, બરાબર છે. પણ આમાં શું છે કે તમારામાં પ્લસ પોઈન્ટ શું છે એ હું તમને કહું છું. તમારામાં પ્લસ પોઈન્ટ એ છે કે તમે જયારે આજે વિજ્ઞાન શબ્દ બોલો છો ને ત્યારે તમને કુદરતી કાનૂન, કુદરતી રચના, કુદરતી કુદરત, કુદરતી કાનૂન, કુદરતી રચના તેને તમારી નજર સમક્ષ છે.
અત્યારે તમે રેડીમેડ વ્યવસ્થિત શક્તિ નથી બોલતા, એટલે તમે વિથ અન્ડરસ્ટેન્ડિંગ બોલો છો અને ઉપયોગ પણ કર્યો છો, તમે અનુભવ પણ કરી રહ્યા છો, માટે એટલે આવશે સાંભળવાની અસર થાય છે. એ તો ખબર છે, પણ દાદા ભગવાન પોતે પણ હાજર હતા, એમને તો આખું બધું હાજર હાજર હતું, છતાંય ઘણાને મળી તમારી પાસે બધા આવ્યા છે, એ બધા અમુક તો તૈયાર થઈને ડેવલપ થઈને આવ્યા છે, રાઈટ? બધેથી ઘણી ઘણી જગ્યાએથી, અને તમને ઇઝી આ બધાને ઇઝી લાભ મળી ગયો સાયન્સ સમજવાનો. પણ દાદા ભગવાન પાસે તો બાળકો જેવા હતા કે તું કોણ છે, ચંદુ કોણ છે, એ છૂટો એમ એવી એમને બેઝિક આખું દાદા કે છે અમારે શિખરે થી ઉતરીને આખું સમજાવવું પડતું હતું, એકદમ કાઉન્ટર પૂરી નાખવી પડતી હતી. અને તે વખતે દાદાની વાણીમાં તો પાવર બહુ હતો, આંખોમાં પાવર હતો, સિદ્ધિઓ ચારેય બાજુ હતી, છતાંય બધા સમજી શકતા નહોતા. ના ના, તમે સમજાવો, તમને તમે પેલા એક એંગલ થી સમજાય કે માણસ જયારે પાવરફુલ જયારે હોય ત્યારે એના વાણીનો પ્રભાવ પડે છે. આ આપણે એક એંગલ કીધો, બરાબર છે? હવે બીજો એંગલ જાણો, કોઈ પણ વ્યક્તિ પ્રભાવશાળી હોય પણ સામે વાળી વ્યક્તિ ડેવલપ ના હોય તો એને ગ્રાસ્પ ના કરી શકે. એટલે પાછું આ બીજો એંગલ આવ્યો એમાં, એટલે દાદા ભગવાન પાવરફુલ હતા, સામે ગ્રાસ્પિંગ નતું કોઈનું, કારણ કે વિજ્ઞાનમાં જ રસ નતો. પણ સાથે ડેવલપમેન્ટ નતું એટલે સમજી ના શક્યા, જેમ મહાવીર મળ્યા તોય ના સમજી શક્યા. એ તો હું કહું છું કે તીર્થંકરો પાસે બેસીને પણ આવો, સિમંદર સ્વામી કે મહાવીર સભામાં બેસીને બધા રખડી પડ્યા છે, કારણ કે આમાં ફોકસ બહુ જરૂરી છે, એનો ધ્યેય બહુ જરૂરી છે. એટલે કેટલાય સંજોગો આની પાછળ કામ કરે છે આ સાયન્સ સમજવામાં. એટલે કહેવાનો મતલબ પાછો કે સમર્થ પુરુષ મળશે તો પણ જો તમારું ડેવલપમેન્ટ નહીં હોય તો તમે એને સમજી નહીં શકો, અને સમજી નહીં શકો તો ઉપયોગ નહીં કરી શકો, ઉપયોગ નહીં કરો તો અનુભવ નહીં કરી શકો. એટલે બધા કેટલાય કામ કરે સંજોગ બધા, મારા મતલબ આવી રીતે વિજ્ઞાન આપણે સમજવું પડે ચોગરદમ થી, એક જ એંગલ થી નહીં, સામે પાવરફુલ વાળી વ્યક્તિ મળવી જોઈએ એક વસ્તુ છે, સામે પેલો ડેવલપ થયેલો હોય તો જ ગ્રાસ કરી શકે, આ પણ સમજવું પડે. એટલા માટે કહું છું કે તમે એક જ વર્ડ પકડી લો પણ તમારે બીજા એંગલ હોય સમજવા પડે કે કુદરતી રચના કેવી છે, બીજા એંગલ થી પણ કેવી છે, એ સમજો તો તમે સામાને ફોકસ કરાવી શકો, અધરવાઇઝ એક વર્ષ નકામી વાણીનો વ્યય થાય છે બધો. શબ્દ આપણે જે બોલીએ એના આધારે સિદ્ધાંત હણાવવો જોઈએ નહીં, આટલું જોઈ લેવાનું. સિદ્ધાંત ના હોવો જોઈએ, કારણ કે એની પાછળ તમારો કેટલો બધો એફર્ટ છે દાદા ભગવાન ને આ બધાના, એની જે તમે ડેવલપ કરો, જે માણસને પહોંચાડો, એની પાછળ તમારે કેટલો ટાઈમ કાઢવો પડે છે, ત્યાર પછી એનું ડેવલપમેન્ટ કઈ ઊંચું આવે, અને એની પાછી ઈચ્છા હોવી જોઈએ સમજવાની, આવવાની, અંજવાની, એટલે કેટલા બધા ફેક્ટર્સ કામ કરે છે એની પાછળ. મારો એ સંજોગો બોલવાનો મર્થ આ હતો, મતલબ સંજોગો ફેક્ટર્સ, જે કુદરતી રચના એકલું કે એ તો મારા માટે છે, પણ એની પાછળ બીજા કેટલાય ફેક્ટર્સ કામ કરે છે, ત્યારે કુદરતી રચના માંડ સેટ થાય છે સાહેબ. બરાબર છે, બરાબર છે. અને એની પાછળ પોતાના કર્મો કામ કરે છે, કારણ કે કર્મોના ક્લાઉડ્સ આવે ને તો આખું ફોકસ તમારું ઉડાડી દે. પણ દાદા કહેતા હતા કે બસો પાસ થાય દેટ ડઝન્ટ મીન કે તમે જાગૃતિ ઉડી ગઈ છે, કારણ કે આત્મા તો હાજર જ છે, અને પ્રતિસાદ મારે ભાન છે કે હું શુદ્ધ આત્મા છું, પણ એટલે આ બધા કર્મોના ઉદયો છે અને એમાંથી મુક્ત જ છું, આ લક્ષમાં રાખજો. કુદરતી રચના, આઈ ડોન્ટ વોન્ટ ટુ ગેટ ઇન અ ગ્રીપ ઓફ વન વર્ડ, પણ તમે બીજી રીતે આખું ડેવલપ થાવ તો ઘણું પોતે આ બધા જે બેઠા છે ડેવલપ થઈ શકે, મારો કહેવાનો ઈચ્છા છે. જય સચ્ચિદાનંદ, કઈ વધારે બોલાયું હોય તો. કોઈ પ્રશ્ન તો નથી, પણ થોડોક અનુભવ શેર કરવો છે. બોલો બોલો પ્રભુ. આપણે જ્યારથી ફાયર લાગી જૂન થી ત્યારે ઘણું બધું નુકસાન થયું આપણે,
જી જી આપણે 3-4 એકરો નો ફ્લેટ આખો સળગી ગયો, બિઝનેસ આખો સળગી, એ અંદર તો કશું નથી થતું. જી પણ બુદ્ધિ બુદ્ધિ છે ને, બુદ્ધિ દખો કરે ત્યારે એક જ હમણાં વાંચવામાં આવ્યું કે બુદ્ધિ હંમેશા રિલેટિવ સત્ય બતાવે. જી જી એટલે એના અમે જ્ઞાન ની જાગૃતિ એવી રાખું, બુદ્ધિ ને સમજાવું કે આપણે શું લઈને આવ્યા હતા. જી આપણે જે 3 કલાક ની ફિલ્મ છે એમાં તો કશું ફરફાર થવાનો નથી. જી બરોબર, એટલે સાવ ટાઢી પડી જાય. જી જી બરોબર. હવે આ 6 મહિના થઈ ગયા ફાયર લાગી, અમે અમે બાજુવાળાને કીધું કે તારો ફોલ્ટ છે, તું સમાધાન કરી લે મારી સાથે, તું મને જે આપીશ એ હું લઈ લઈશ. જી જી પણ એ સમાધાન કરવા તૈયાર નથી. હવે અમે કોર્ટ કેસ દાખલ થયા. ઓકે, એટલે ટોટલ અત્યારે આપણા મારા દિલીપભાઈ ઉપર 3 કેસ ચાલુ છે કોર્ટમાં, અને 2 શરૂ થવાના છે. જી જી તો અંદર ખાને એવું જ રહે કે આ કશું છે જ નહીં, 3 કલાકની ફિલ્મ છે, આપણે ફિલ્મના ટ્રેલરની તો ખબર નથી શું આથું થવાનું છે. જી જી અને કદાચ એવું થશે તો આપણે એક પ્રોપર્ટી કાઢી નાખશું. જી જી બુદ્ધિ તરત ટાઢી પડી જાય, બુદ્ધિ તરત ટાઢી પડી જાય. બરાબર છે. બાકી આ બધું આ બધી બધા ગોઠવણા છે આ છે તે મને કશી ખબર નહીં પડતી. આ ના એ તો પણ જરૂર નથી. મને આ સિબે સુધી એટલું શાંતિથી ઊંઘ આવી જાય, અને દ્રષ્ટિમાં પાછું એમ જ રહે કે હું બાજુવાળા સાથે કેસ કરીશ તો હું જીતીને ભી શું કરવાનો છું. દુઃખ તો એને થવાનું જ છે, પાછો બહુ કરોડપતિ માણસો છે, એક શ્રીલંકાથી છે પડોશી અને એક અફઘાનિસ્તાનનો પડોશી છે. ઓકે, બે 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 મારી બાજુમાં ઇલીગલ બિઝનેસ ચાલુ કર્યો હતો. બરાબર. અને એમાં ફાયર લાગી, એ ફાયર મારા મારી મારી પ્રેસમાં આવી, મારી પ્રોપર્ટીમાં આવી. જી જી અને એના લીધે આ બધું મારું બળી ગયું. બરાબર. પણ છતાં દ્રષ્ટિમાં તો મને એવા નિર્દોષ દેખાય કે એ લોકોનો ફિલ્મનો પાર્ટ છે 3 કલાકનો, મારો ફિલ્મનો પાર્ટ છે. જી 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 અને અને કદાચ હું કોર્ટમાં જીતી જઈશ તો એવા જીત એને તો દુઃખ થવાનું જ છે. ત્યારે મને અર્જુન ને પાંડવનો કિસ્સો યાદ આવે. પાંડવ જયારે મહાભારતનું યુદ્ધ જીત્યા ત્યારે એને એમ જ થયું કે આપણા ભાઈઓને આપણે મારીને જીત્યા, આપણે આ ગાદી શું કામની. એટલે તરત એ લોકો થોડા દિવસ પછી એ લોકો હિમાલયમાં ચાલ્યા ગયા. આવું બધું મને દ્રષ્ટિમાં આવ્યા કરે એટલે મને કોઈ દોષિત દેખાતું જ નથી. જયારે જયારે એવા પ્રસંગો આવે, અત્યારે પૈસા તો અમે બેંક ની લોન લઈ દીધી છે, બેંક લોન આપે છે અહીંયા કને, કેમ કે અત્યારે 6 મહિના થી આવક બંધ થઈ ગઈ છે. એટલે બેંક લોન આપે છે, કેમ કે અહીંયા કને એક કોર્ટ નો ખર્ચો હમણાં આવ્યો છે 70,000 pounds. જો કોર્ટ નો કેસ ચાલુ થશે જાન્યુઆરી ફેબ્રુઆરીમાં તો અમારે થોડાક ભરવા પડે પૈસા. એટલે એમ જ થાય કે આ 3 કલાકની ફિલ્મ છે, ફિલ્મમાં જે પાર્ટ આવે એ આપણે સ્વીકાર કરી લેવાનો જ્ઞાને કરીને. જી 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 ને આ દ્રષ્ટિમાં કોઈ દોષિત નથી. સામેવાળાને 3 કલાકની ફિલ્મ, મારીએ 3 કલાકની ફિલ્મ છે, એટલે કોઈ દિવસ રાતના ઊંઘ નથી આવતી કે રૂંગ આવું થાય કશું થતું જ નથી. રાઈટ રાઈટ રાઈટ. બસ આજ બાકી તો બસ બહુ બહુ સરસ રીતે જીવીએ છીએ અહીંયા. અત્યારે ફ્લેટ બળી ગયો એટલે રહેવાનું તો છે નહીં છોકરાઓને, એટલે બધા અત્યારે 10 જણા ઘરમાં રહીએ છીએ. જી જી જી. કોઈ સોફા ઉપર સુવે, કોઈ ફ્લોર ઉપર સુવે, એમ કરીને ચાલ્યા રાખે છે જીવન. બધા હેપી છે, બધા ઘરમાં હેપી છે, કોઈ એવું નથી કે મોઢા ઉપર કોઈને કે આવું કશું થયું અમને, એટલે સરસ રીતના જીવીએ છીએ અને બધા જ્ઞાનમાં રહીએ છીએ. બસ બહુ સરસ બહુ સરસ બહુ સરસ. જય સચિદાનંદ, જય સચિદાનંદ, જય સચિદાનંદ, જય સચિદાનંદ. કેવલ દર્શન તો ખાલી કેવળ દર્શન તો મેં શુદ્ધાત્મા હું જો ભી હો રહા સુરેશ ફાઇલવંત કે સાથ કુદરતી રચના એસે પ્રોસેસ મેં રહે કે
सात तक पूरा करना है जी जी, बाकी कुछ नहीं। कोई भी अवस्था में कोई भी दुख आवे या सुख आवे कुछ भी आवे तो भी मैं शुद्ध आत्मा हूँ सुरेश को मन वचन काया से अलग हूँ मैं शुद्ध आत्मा ये हो रहा है इसको कुदरती रचना ऐसे हर दिन में 24 कलाक है जी रात और दिन तो वही रहना बस। तो ये केवल दर्शन एक एक घुंटाना चढ़ते जाएंगे 4, 5, 6, 7 बराबर बाकी कोई नहीं हाँ तो बस वही रहना है बस वो उसमें उसमें पुरुषार्थ करना है जी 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 ये बराबर है ना मेरा ट्रैक बराबर बराबर हाँ। अभी एक बहन पहले बोलिया था ना क्या ब्रेक से पहले एक महात्मा बोले थे ना बहन हाँ बोलो क्या पढ़ अरे नहीं उन्होंने बहुत अच्छा सब सवाल पूछा एकदम बहुत बहुत विधिवत से एकदम पूरा अच्छा पूछा सब समझ में आ रहा है बहुत अच्छा हाँ। वो सब हमारे महात्मा लोगों का सवाल है उन्होंने इतना सरल और इजी और सिस्टमेटिक पूछा हम तो पूछ भी नहीं सकते ऐसे उन्होंने पूछा तो हमको तो मिल जाता है जी, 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 जी। उन बहन महात्मा को बहुत बहुत नमन तो ऐसे ऐसे सवाल ऐसे एकदम क्लियर और कट करते रहे जी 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 बस वही और केवल दर्शन पूरा करके अपने आप 7 गुंठाना पूरा होते ही केवल ज्ञान का बीज पड़ जाता है वो तो उन बहन ने बात किया वो सब समझ में आ गया लेकिन अभी मेरे को आत्मा और प्रकृति से जुदा ही रहना है बाकी कुछ भी नहीं करना है बस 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 तो ये अपना केवल दर्शन पूरा हो जाएगा 7वें गुंठाने तक बराबर बराबर है वो कब हम 4 से 5 में आते हैं 5 से 6 में आते हैं वो कब होता है वो कैसे मालूम पड़ेगा जैसे जैसे आपकी जागृति बढ़ेगी और ये विज्ञान की समझ और गहरी बनती जाएगी वैसे वैसे आपकी जागृति बढ़ती रहेगी और गुंठाना अपने आप आपका अपग्रेडेशन होता रहेगा वो जागृति बढ़ती रहेगी वो अपग्रेडेशन आपको कोई अपन को कोई मालूम पड़ेगा मालूम पड़ेगा क्यों नहीं पड़ेगा जरूर पड़ेगा वो थोड़ा समझाओ ना आपको ये विज्ञान जितना आसानी से समझ में आ जाएगा इतना आसानी से आप उपयोग भी कर सकेंगे उपयोग कर सकेंगे और इसीलिए आप जल्दी से आगे भी बढ़ोगे अगर आपके समझ में ही सही नहीं है तो आपको उपयोग करने में पुरुषार्थ करने में देखने में ही दिक्कत आएगी तो गुंठन अपने आप से अपने की जागृति और तेज बढ़ती जाएगी सहज रहता जाएगा बस बहुत बहुत धन्यवाद स्वामी जी बस आपका तो सुनते ही रहना बस कुछ करना ही नहीं मेरे को बस जय सच्चिदानंद कृपा और आशीर्वाद दीजिए ज्ञान में आगे खूब खूब आशीर्वाद है जय सच्चिदानंद जय सच्चिदानंद जय सच्चिदानंद कौन छे अमीश भाई तुम्हारा नाम तो ले तो अनम्यूट कर राखी हां जय सच्चिदानंद स्वामी जी जय सच्चिदानंद हां स्वामी जी आपरे आ विभाविक आत्मा विभाविक आत्मा એટલે स्वामी जी આપણે અને શું કહેવાય વિભાવિક આત્મા ની શરૂઆત આપણે ક્યારથી થઈ વિભાવિક આત્મા એટલે શું અને બીજી એની વિભાવિક આત્માની શરૂઆત આપણે ક્યારથી થઈ મનુષ્યમાં આપણે ત્યારથી થઈ કે આપણે એકેન્દ્રિય હતી ત્યારથી થઈ વિભાવિક આત્મા એટલે અપ્રતિષ્ઠિત આત્મા ઓકે એટલે એની શરૂઆત ક્યારથી થઈ સ્વામીજી આપણે એક્ટિવ ફોર્મમાં મનુષ્યમાં આવ્યા ત્યારે ઓકે તો સ્વામીજી વિભાવિક ની એની વ્યાખ્યા શું વિભાવિક એટલે સ્વભાવમાં નથી તે ઓકે સ્વામીજી એ પર દિસ આપણે આ
આપણે દિસ દાદા અને આપણે દિસ બીજા કોણ કૃપાળુ દેવ એમને કીધું વિભાવિક એટલે વિશેષ પરિણામ. વિશેષ જ્યારે આત્મા ચેતન અને જળ બંને ભેગા થાય ત્યારે વિભાવિક વિશેષ પરિણામ ઉભું થાય છે. તો સ્વામીજી એ પણ જયારે ચેતન અને જળ એ તો સ્વામીજી એકેન્દ્રિય થી જ આપણે ભેગું થાય છે, તો એની શરૂઆત આપણે એકેન્દ્રિય થી આપણે ન કરી શકીએ ગણી શકીએ સ્વામીજી? ના ના, તમે તમે અત્યારે જેનું સ્ટેટમેન્ટ વાપર્યું બરાબર છે, હા, એને શું કીધેલું છે? મારી વાત જવા દઈએ. ને એમને હા એમને એવું કીધું સ્વામીજી કે આપણે જે જ્યારે ચેતન અને જળ, આ તમે સિદ્ધાંત બોલી ગયા એ હું સમજી ગયો. ઓકે, હા, ચેતન ને જળ એક થાય કર્મ બંધાય એ સમજી ગયો. એમને શું? હા બોલો બોલો સ્વામીજી. કર્મ ને ચેતન અને જળ ભેગા થવાથી જે ત્રીજું પરિણામ ઉભું થયું એને વિભાવિક કહે છે. હા, પછી એનું પછી એ વિભાવિક ક્યાં કામ કરે? હા વિભાવિક કામ ને હું શરૂઆત ક્યાંથી થઈ એમ કહું છું સ્વામીજી. આ બંને ભેગા થયા આપણે એકેન્દ્રિત થયા ને સ્વામીજી, એમ કહું છું. હું શું કહેવા માંગુ છું કે આપણે એકેન્દ્રિય થી આપણે ભેગા થયા છે એવું આપણે માનીએ કે જળ અને ચેતન ભેગા થયા છે, હા, તો ત્યાં એકેન્દ્રિય થી આપણે જળ ને ચેતન ભેગા થયા છે તો પઝલ શું થાય? તો પછી ત્યાંથી કર્મ બંધાય એવું માનવાનું આપણે? મનુષ્ય ભવમાં કર્મ બંધન સત્તા છે, હું પણ કઉ છું એ છે કે બંને ને ખબર છે એ કે છે. હવે તો મને ખબર બી નથી, હું વપાસ ના પૂછું તો બે વખત કેમ નું મેર પડશે? નહીં નહીં સ્વામીજી, હું તમને એટલા માટે પૂછું કારણ કે કૃપાળુ દેવ પણ કે છે અને બેઉ જ આપણે દાદા બેઉ જણા કે છે, અને દાદાએ પણ કીધું એક મને આ જે વસ્તુ છે વિભાવિક એટલે શું એ કે મેં કૃપાળુ દેવનું એક પુસ્તક વાંચતો ત્યારે મને ખબર પડે કે ઓકે ના વિભાવિક એટલે સ્વાભાવિક ના એ નહીં એનું વિશેષ પરિણામ એ વિભાવિક, વિભાવિક એટલે સ્વાભાવિક નથી એવું નથી કીધું એમ. એવું નહીં, તમે તમે સમજ્યા નહીં. સ્વાભાવિક વિભાવિક નો મતલબ શું થાય કે જે પ્રકૃતિ નથી એને પરમાત્મામાં તન્મયાકાર થાય છે એને વિભાવ કહેવાય છે. એ તો સ્વામીજી આપણે એ તો મિનિંગ આજે મિનિંગ તો એમને સ્વામીજી કૃપાળુ દેવ ને એમને કયા કોન્ટેક્સમાં કીધું હોય સ્વામીજી? કૃપાળુ દેવે કયા કોન્ટેક્સ? કૃપાળુ દેવે બધાનો કોન્ટેક્સ એક જ છે, જે સ્વભાવમાં નથી એ જ વિભાવ. અને વિભાવિક અવસ્થામાં જ માણસ કર્મ બાંધે, સ્વાભાવિક અવસ્થામાં કર્મ ના બાંધે, એટલે પાછું ફેરથી પ્રતિષ્ઠિત આત્મા રોલો જ આવી ગયો કે પ્રતિષ્ઠિત આત્મા એટલા માટે વિભાવિક અવસ્થા અને એ જ કર્મ બાંધે છે, એનો જ આપણે નાશ કરવો એ આપણું પુરુષાર્થ છે. નાશ કરવામાં આપણે સમ્યક જ્ઞાન ને સમ્યક દર્શન જોઈએ. ઓકે, એટલે આપણા પ્રમાણે સ્વામીજી એટલે કે આપણે મનુષ્ય ભાવ થી જ આપણે વિભાવિક દશા શરૂ થાય છે? હા. ઓકે, પણ દાદા ભગવાને પણ મનુષ્ય ભાવ પછી કીધું છે, એ પહેલા તો એમને પણ ડાર્વિન નો સિદ્ધાંત જ કીધો છે એમ કહું છું. હા, અને શ્રીમદ રાજચંદ્ર એ તો આ વાત કરી જ નથી કે કેન્દ્રીય પંચાયતી ક્યારે કર્મ બંધાય છે, એ તો વાત કરી જ નથી. એ કર્મ બંધાય એની વાત નથી કરતી સ્વામીજી, પણ એને વિભાવિક ની વ્યાખ્યા આપી. વિભાવિક એટલે તમારું વિશેષ પરિણામ. હા, પણ એટલે એ વ્યાખ્યા ક્યાં ક્યાં ઉપયોગ કરવાની? એ ક્યાં ઉપયોગ કરવાનો? એમાં જે દાદા એ વિભાવિક એટલે કે ત્રીજું જે પરિણામ બંને ભેગા થવાથી જે વસ્તુ ઉભું થયું એનું એને આપણે વિભાવિક પરિણામ વિશેષ પરિણામ કહેવામાં આવે છે. એના માટે સ્વામી દાખલો આપ્યો એમને આપણે દાદા ભગવાન કે ભાઈ ફોર એક્ઝામ્પલ આપણે દિસ સાગર છે, સાગર નું પાણી છે અને બીજો આપણે તડકો છે, તો બંને બંને અલગ અલગ વસ્તુ છે, પણ એમાંથી જયારે તડકો અને બંને ભેગા થયાથી તીખતે આપણે બીજે વરાળ ઉભી થઈ અને જયારે ઉપર જાય છે જે વરાળ ઉભી થઈ એને કીધું એ વિશેષ પરિણામ ઉભું થયું. બરાબર છે. મિશ્ર ચેતન એના વિશેષ પરિણામ.
ઓકે સ્વામીજી ઠીક છે ઓકે એટલે આપણે એટલે આપણે સ્વામીજી આપણે એ પ્રમાણે લેવું વિભાવિક એટલે આપણે દિશ વિશેષ પરિણામ આપણે દિશ આપણે મનુષ્ય ભાવથી જ આપણે લેવાનું છે ઓકે વિશેષ પરિણામ એટલે જળ ચેતન બે બે ના બે નાથી ઉભો થતો ત્રીજી વસ્તુ એ નામ વિશેષ પરિણામ તો સ્વામીજી પણ તો આ વસ્તુ સમજમાં નથી આવતી સ્વામીજી એક તો જે વસ્તુ છે એકેન્દ્રિય છે બંને જળ જળ અને ચેતન ઉભું થાય જ છે ને સ્વામીજી જળ અને ચંદ્ર બધું ભેગું થયેલું જ છે ને સ્વામીજી એકેન્દ્રિય થી જળ અને ચેતન ભેગું થયું છે બરાબર છે પણ ત્યાં પ્રતિષ્ઠિત આત્મા જયારે પુરુષાર્થ કરવાની સ્વતંત્રતા ધરાવતો નથી પછી આ કોન્સેપ્ટ નો મતલબ શું છે કન્સેપ્ટ ને પણ આ કન્સેપ્ટ છે પણ આપણે જે એને પકડે એ અજ્ઞાન તો સ્વામીજી ત્યાંથી જ શરૂઆત થઈ એકેન્દ્રિય જીવ થી જ અજ્ઞાન ની શરૂઆત થઈ ગઈ છે સ્વામીજી એકેન્દ્રિય જીવ અજ્ઞાન નો સવાલ નથી આપણે પુરુષાર્થ ની જયારે વાત કરીએ છીએ ત્યારે આપણે એક બાજુ એમ કહીએ છીએ કે અજ્ઞાન ની શરૂઆત થઈ બીજી બાજુ એમ કહીએ છીએ કે ઇન્દ્રિય જ્ઞાન નો વિકાસ થતો ગયો રાઈટ ઓર રોંગ બરોબર સ્વામીજી હા દરેક ના કોન્સેપ્ટ સમજવા પડશે એની અંદર રેન્ડમ કશું નહીં ચાલે એટલે અહીંયા વિકાસ નો તબક્કો છે ઇન્દ્રિય જ્ઞાન ના વિકાસ નો તબક્કો મનુષ્યમાં આવ્યા પછી ઇન્દ્રિય જ્ઞાન તો પતી ગયું હવે જે બુદ્ધિ મળે છે એ બુદ્ધિ થી એનો વિશેષ ભાવ ઉત્પન્ન થાય છે ત્યારે માલિકી મણું કરતા પણ ઉત્પન્ન થાય છે માટે કર્મ બંધાય છે ઓકે સ્વામી એ વસ્તુ આપ કયો છે એ પણ વસ્તુ બરાબર પણ આ વસ્તુ જે કીધી ભાઈ જળ અને ચેતન તો આપણે એકેન્દ્રિય થી ભેગું થાય છે ભલે પરિણામ કર્મો બાંધાય છે પણ એક આપણે જો આપણે કે અજ્ઞાનની શરૂઆત ત્યાંથી ભલે આપણે અજ્ઞાનની શરૂઆત ઇન્દ્રિયોનો વિકાસમાં ત્યાંથી તો પણ અજ્ઞાનની શરૂઆત પણ ત્યાંથી જ થઈ સ્વામી એકેન્દ્રિય જીવથી જ થઈ છે ને સ્વામીજી હા પણ એ ઇન્દ્રિય જ્ઞાનનો વિકાસ કહેવાય શું કહેવાય ને ઇન્દ્રિય જ્ઞાનનો વિકાસ કહેવાય હા ઇન્દ્રિય જ્ઞાનનો વિકાસ પણ સ્વામીજી આપણે જેને ઇન્દ્રિયોમાં જે સુખ માન્યું છે એકેન્દ્રિય જીવથી જેને સુખ માન્યું છે ને સ્વામી એટલે તો આપણે અત્યાર સુધી મનુષ્ય ભાવમાં આપણે એકદમ એકદમ ગાઢું થઈને આવ્યું છે સ્વામીજી એવું નહીં એટલે મારો કહેવાનો મતલબ કે જો ત્યાં અજ્ઞાનને આધારે જો કર્મ બંધાતું હોય તો આ કોન્સેપ્ટ ત્યાં ઘડી બરાબર લાગુ પડે પછી અહીંયા લાગુ પડે ને ત્યાં લાગુ ના પડે તો પછી એને સિદ્ધાંત ના કહેવાય પણ તો સ્વામીજી પછી એમ કરીએ કે ભાઈ આ મિશ્ર ચિંતનનું જે છે કારણ કે આ જે વસ્તુ સ્વામીજી અત્યારે જોવા જાય ને તો એ વસ્તુ અહીંયા વસ્તુ આ જો પકડીએ ને તો ત્યાં લાગુ પડે કારણ કે દાદા એ મિશ્ર ચિંતન એટલે બંને સ્વામીજી એ આ મિશ્ર ચિંતન દાદા ને કહેવા પ્રમાણે કે તમારે જયારે ઓલો એને ડિસ્ચાર્જ જે છે ડિસ્ચાર્જ ચિંતનને જ એમને મિશ્ર ચિંતન કીધેલું છે સ્વામીજી તો એ તો પકડીએ તો આ સિદ્ધાંત બરોબર પહેલેથી એકેન્દ્રિય થી લઈને બધો ત્યાંથી લાગુ પડે છે સ્વામીજી તો પછી પ્રોપર થઈ જાય સ્વામી અને પછી પુરુષાર્થ પુરુષાર્થ એટલે હા એટલે પુરુષાર્થ એટલે આમાં જે એટલે આ જે એટલે પ્રતિષ્ઠિત આત્મા પ્રતિષ્ઠિત પ્રતિષ્ઠિત આત્મામાં ડિસ્ચાર્જ અને ચાર્જ બેઉ આવી જાય છે સ્વામી તો પ્રતિષ્ઠિત આત્મામાં ડિસ્ચાર્જ અને ચાર્જ આવી જાય તો પછી એ પ્રતિષ્ઠિત આત્મા એક ગણવો કે બે ગણવા એટલે સ્વામીજી એક ઠેકાને અમને જે કીધું આને કારણ કે અમે ચાર્જ ડિસ્ચાર્જ ને સ્વામીજી એને પ્રયોગશા કીધું છે પણ પ્રયોગશા હોય તો જ પછી મિશ્રશા આવે છે એટલે એટલે ત્યાં ચાર્જ અને ડિસ્ચાર્જ બંને ભેગું થઈ જાય સ્વામીજી એટલે આ જો સિદ્ધાંત નો પકડીએ ને સ્વામીજી તો આપણે એકેન્દ્રિય થી લઈને એ સિદ્ધાંત ત્યાં બરોબર ફિટ થઈ જાય સ્વામી એવું નથી કેતો કહેવાનો મતલબ કે આપણે મન વચન કાયાને મિશ્ર કહીશું કોની સાથે જોડાયેલું છે મન વચન કાયા સમજાયું નહીં સ્વામીજી મન વચન કાયા એ તો આત્મા સાથે જોડાયેલો જ છે ને સ્વામીજી ના આત્મા છે કે જોડાયેલો છે આત્મા સાથે જોડાયેલો છે ને સ્વામીજી એટલે આત્મા અને શરીર બંને કમ્બાઈન્ડ છે કે સેપરેટ છે અસંગત છે ને સ્વામીજી જો તમે જોડાયેલો લોકો છો ને અસંગ બે શબ્દ કોન્ટ્રાડિક્ટ થાય
સ્વામીજી મિશ્ર છે તો મિશ્ર થયું સ્વામી મિશ્ર ને જોડાય એટલે એમાં શું ફરક સ્વામીજી એટલે મિશ્ર એ અર્થમાં લેવાનું મિશ્ર એટલે આમે અસંગત છે ને સ્વામીજી કોઈ પણ વસ્તુ આપણે એ આપણે પરમેનન્ટ સિદ્ધાંત છે કે બધા દરેક છ એ છ તત્વો અસંગત છે કોઈ ભલે આ તો બધું સાથે ભેગું થઈ જાય છે પણ મૂળ સ્વરૂપે તો બધા અસંગત છે ને સ્વામીજી ના મૂળ સ્વરૂપે અસંગ છે તો આપણે મિશ્ર માટે બેને કેમ વાપર્યું પછી બાકીના કેમ ના વાપર્યું કારણ કે છ છ તત્વો શરીરમાં છે નહીં નહીં સ્વામીજી બીજા ચાર તત્વો તો સહાયક છે બેઝિક તો ફંડામેન્ટલી ખાલી બે જ ઉભા થાય છે ને સ્વામીજી પણ આપણે મિશ્ર જયારે બોલીએ કે જે શરીરમાં આત્મા છે જો મિશ્ર વાપરવું હોય તો શરીરમાં બાકીના છે ને તો મિશ્ર વાપરવું પડે ને એ શરીરમાં જ છે હા બરોબર તો સ્વામીજી એકેન્દ્રીયમાં પણ બધું વસ્તુ છે જ ને સ્વામીજી શેમાં બેને મિશ્ર કેવું અગત્યનું છે પ્રશ્ન એમ છે નહી મિશ્ર કેવું ને એટલે આપણે આપણે સિદ્ધાંત ની જે વાત કરી છે એને તમારું જે ટાઇટલ છે ટાઇટલ એ ટાઇટલ ની અંદર અત્યારે તમે જે ગુંચાયા છો એ મિશ્ર શબ્દમાં ગુંચાયા છો આ મને સમજાય છે તમે મિશ્ર શબ્દ વાપરો છો એ અત્યારે તમે મિશ્ર શબ્દ મન વચન કાયા સાથે જોડવા માંગો છો એનું આ તમને પઝલ થયું છે નહીં નહીં સ્વામીજી હું એની સાથે નહીં પઝલ મારે વિભાવિક આત્મા જે છે એના હિસાબે થયું સ્વામીજી વિભાવિક ને શરૂઆત આપણે જો બંને આપણે જો એક જ દાખલો કહીએ જળ અને ચેતન જો સાથે હોય દાદાએ કીધું કૃપાળુ દેવો પણ કીધું હોય કે એની જે વસ્તુ જળ અને ચેતન સાથે જે હોય તો સ્વામીજી એકેન્દ્રિયથી જ એની શરૂઆત થઈ ગઈ છે જળ અને ચેતન સાથે ત્યાંથી જ છે તો આપણે વિભાવિક આત્મા ત્યાંથી જ પકડવું પડે તો પછી તમારે કર્મ બંધાવવાનું ત્યાંથી પકડવું પડે અજ્ઞાન ની શરૂઆત એકંદરી થઈ છે બરાબર છે પણ હું ચાર્જ ની વાત કરું છું પણ ચાર્જ ની ડેફિનેશન સ્વામીજી આપણે પણ ચાર્જ ની ડેફિનેશન દાદા એ અલગ કરી છે બંને જળ અને ચેતન હોય તો સ્વામીજી જળ ના પણ બધા જળ અને ચેતન ને મિશ્ર એટલે સ્વામી જળ ના પણ બધા ગુણધર્મ ચેતન ના પણ બધા ગુણધર્મ અને બંને ભેગું થયા એનાથી તે ત્રીજું ઉભું થયું એના પણ ગુણધર્મ ત્રણે ત્રણ ના ગુણધર્મ હોય ચેતન ના ગુણધર્મ તો ચેતન અલગ તો છે સ્વામીજી હવે જુઓ તમે ડિસ્ચાર્જ વાળા ભાગની અંદર મિશ્ર ચેતન શબ્દ વાપરશો અને ચાર્જ વાળા ભાગમાં મિશ્ર ચેતન વાપરશો તો ડેફિનેશન બે ની શું કરશો મિશ્ર એટલે ચાર્જ વાળા ભાગમાં તમે કહો છો કે બે ને મિશ્ર વપરાય તો બે ની ડેફિનેશન તમારે આપવી પડશે રાઈટ હા બરોબર આપણે જે સ્વામીજી જે કહીએ કે જે મિશ્ર આપણે જે ચાર્જ વાળા ભાગમાં એ આપણે સ્વામીજી એ તમારું પ્રયોગ સાથે ગયો છે એટલે ત્યાં તમારા ભાવ સાથે તમારું જયારે પરમાણુ ખેંચાય છે તે વખતે એનું બીજ પડે છે તે વખતે એ ખાલી બીજ પડે છે એ તૈયાર થાય છે અને સ્વામીજી ચાર્જ થાય છે તે વખતે નેક્સ્ટ ભાવમાં જયારે પૂરકમાં આવે છે તે વખતે ડિસ્ચાર્જમાં કારણ કે તે વખતે પણ સ્વામીજી ચેતન ને વસ્તુ તો છે જ કે એ પૂરકમાં આવે છે ચેતન ની હાજરી હોય તો જ એ થઈ શકે છે આપણે અત્યારે પ્રકૃતિના ભાગમાં મિશ્ર ચેતન શબ્દ પ્રતિષ્ઠિત આત્મા બંનેમાં વપરાય છે એની જ વાત કરીએ છીએ અત્યારે ત્રણ ભાગ આપણે સ્પિરિચ્યુઅલ સાયન્સમાં પાડ્યા છે આત્મા પ્રતિષ્ઠિત આત્મા અને પ્રકૃતિ અને પ્રતિષ્ઠિત આત્મામાં બે ભાગ પાડ્યા એક ડિસ્ચાર્જ પ્રતિષ્ઠાત્મા અને એક ચાર્જ પ્રતિષ્ઠાત્મા આ ત્રણેયનું આઈડેન્ટિફિકેશન સ્પિરિચ્યુઅલ સાયન્સમાં આપણે અલગ આપ્યું છે એમ આઈ રાઈટ ઓર રોંગ યસ તો પછી કેમ મિક્સ થઈ જાય છે પછી પરકડીએ પણ ને સ્વામીજી આપણે ડિસ્ચાર્જ જે પ્રતિષ્ઠિત આત્મા છે એ જ આપણે પ્રકૃતિ કહીએ છીએ ને સ્વામીજી એટલે તમે કઈ પણ બોલો ને તો દરેક વસ્તુની તમારે જો તમે વ્યાખ્યા આપશો ને એટલે તમને ખબર પડી જશે કે મારી મૂંઝવણ ક્યાં છે ખ્યાલ આવ્યો જેમ હું કહું ને કે ભાઈ તમે કર્મ ને કર્મ ફળ ની વ્યાખ્યા આપો હવે જયારે વ્યાખ્યા કોઈને દુનિયાની વ્યક્તિને કહું છું એ લોકો નથી આપી શકતા કેમ નથી આપી શકતા ક્લેરિફિકેશન નથી બાકી કર્મ ને કર્મ ફળ ની આખા ગ્રંથ લખી નાખે છે એ લોકો
ડેફિનેશન ના આપી શકે પણ સ્વામી ડિસ્ચાર્જ ડેફિનેશન આપે ડેફિનેશન આપે તો સિદ્ધાંત કેવો પડે એટલે તમે કર્મ તમે મિશ્ર ચેતન પ્રતિષ્ઠિત આત્મામાં લાઈમાં વાપરો ડિસ્ચાર્જમાં પણ મિશ્ર ચેતન વાપરો તો ડેફિનેશન પછી એક ના આવે જુદી આવી જોઈએ પછી ત્રણ ડેફિનેશન ના કહેવાય જો બંનેનું નામ એક છે વ્યાખ્યા જુદી છે તો પછી એને સિદ્ધાંત કઈ રીતે કહેવાય ઓકે તો સ્વામીજી આપણે જે અજ્ઞાન જે થયું જે જળ અને ચેતન બંનેનો મિશ્ર શબ્દ આવે અને બંને ડેફિનેશન એક હોય તો પછી બંનેના ગુણધર્મ એક જ થઈ ગયા ચાર ડિસ્ચાર્જ જેવું રહ્યું નહીં પછી સ્વામીજી ચાલો આ પ્રમાણે માની લઈએ તો બીજી બાજુ વિધાઉટ એ લોકો કોઈ જાતનું કન્સેપ્ટ વગર તો એમને કીધું જ ન હોય સ્વામીજી કુકવાડું દેવ કે એમને જે કીધું હોય તો એમને પાસે એને કઈ એકેન્દ્રિય થી જીવથી જળ અને ચેતન તે વખતે ત્યારથી જ ભેગું થયું છે તો એને અજ્ઞાન નું શરૂઆત ત્યાંથી જ થયેલી છે તો એ વિશેષ પરિણામ આપણે એકેન્દ્રિય થી કેમ ન કહી શકીએ સ્વામીજી ભેગું ના કરી નાખો બોલ્યા કૃપાળુદેવ બોલ્યું તો તમે પછી ના પાડો છો નહીં નહીં સ્વામી બેવું નું છે આપણે જે તમે શું કીધું કે એકેન્દ્રિય થી પંચેન્દ્રિય બરાબર છે અરે એમાં અજ્ઞાન છે એ બોલ્યા મેં કૃપાળદેવ બોલ્યા છે તો કે ના એના પહેલા તો વાગે કૃપાળદેવ નું બોલ્યા એટલે તમારી લિંક નથી એમ કહું છું તમે શું બોલો છો તમે એક વ્યક્તિ ની વાત કરો પેલા કૃપાળદેવ ની વાત કે ભાઈ એ શું બોલ્યા પછી દાખલો આપો એનો દાદા ભગવાન બોલો એનો દાખલો આપો એક મિનિટ સ્વામીજી મેં આ દાખલો બોલો આપ્યો સ્વામીજી કે આપણે જે આ જે દાદાએ જે લીધું છે વિભાવ એટલે સ્વામીજી પહેલા દાદા પણ વિભાવિક એટલે આવી રીતના જે સ્વાભાવિક નથી એને જ પકડ પણ એક વખત દાદાએ કીધું મેં જયારે કૃપાળદેવ નું વાંચતો હતો તે વખતે એને કહ્યું વિભાવ એટલે તે વખતે એમના મગજમાં સ્ટ્રાઇક થયું ના વિભાવ એટલે આ વિભાવિક છે એટલે વિશેષ પરિણામ એ પ્રોપર લાગે છે દાદા એટલા માટે કીધું ના વિશેષ એટલે વિશેષ પર વિશેષ પરિણામ વિશેષ પરિણામ એટલે સ્વામીજી એમને એ કીધું કે આ જે દાખલો આપ્યો કે સાગર અને આ જે સૂર્ય એ બે માંથી ઉભા થઈ બેનાથી કોમ્બિનેશન જે થઈને એમાંથી જે વરાળ ઉભી થઈ ગઈ એને આપણે વિશેષ પરિણામ કેવું છે એ સ્વામીજી એના માટે દાખલો આપણે દાદાએ એના બેઝિસ પર આપ્યો કારણ કે એટલે જો જળ અને ચેતન આપણે શરૂઆત આપણે એકેન્દ્રિય થી થયેલી છે તો સ્વામીજી જળ અને ચેતન તો એકેન્દ્રિય ભલે આપણે આપણે કર્મોના સિદ્ધાંત પ્રમાણે પણ એ શરૂઆત તો આપણે એકેન્દ્રિત થઈ છે ને જળ અને ચેતન બંને સાથે ભેગા ત્યારથી થયા છે સ્વામીજી એટલે ભેગા થયા છે એમાં કોણ ક્વેશ્ચન કરે છે ને ભેગા થયા છે તો અજ્ઞાન ની શરૂઆત આપણે ત્યાંથી તો વિભાવિક પણ જો આપણે પકડીએ તો વિભાવિક ની અવસ્થા વિશેષ પરિણામ બંને જે થયું તો સમય એકેન્દ્રિત જ આપણે પકડવું પડે વિભાવિક શરૂઆત એકેન્દ્રિત થઈ છે અને અજ્ઞાન અને બીજું સ્વામીજી બીજું એક છે કે એને જે એકેન્દ્રિયમાંથી એને કેન્દ્રિયમાંથી એને સુખ માનવાની એકેન્દ્રિત શરૂઆત કરી છે જીવે ના ના હું શું કહેવા માંગુ છું તમે જે વાત કરવા અત્યારે માંગો છો એ વાતની અંદર તમે એક એક વસ્તુની વ્યાખ્યા ખાલી સાદા સિમ્પલ ભાષામાં ડેફિનેશન અને એક્ઝામ્પલ લખજો એટલે તમને ખ્યાલ આવશે કે હું ક્યાં ગૂંચાવું છું તમે જ્યાં ગૂંચાવો છો ને ત્યાં તમે બધાનું ભેગું કરો છો એટલે તમે ગૂંચાઈ ગયા છો આપણે મિશ્ર ચેતન શબ્દ કોને વપરાય મિકેનિકલ ચેતન ને વપરાય શરીર માટે બરાબર છે મિકેનિકલ ચેતન જળ અને મળદુ આ ત્રણે શબ્દ કોને આપ્યા છે દાદા ભગવાન બરાબર છે જળ શબ્દ શ્રીમદ રાજચંદ્ર પણ શરીરને જળ કીધું છે એમને જળ શબ્દ આપ્યો છે એમને ત્રણ શબ્દ આપ્યા મિકેનિકલ મળદુ અને જળ આ ત્રણ શબ્દો આપ્યા હવે મિકેનિકલ શબ્દને મિશ્ર ચેતન શબ્દ લાગુ પડે સ્વામીજી આમ જો આપણે વિચાર કરતા જઈએ જે કરીએ તો કારણ કે એમાં ચેતન તો છે સ્વામીજી મિકેનિકલ ભલે હોય પણ એમાં ચેતન તો છે જ ને સ્વામીજી ભલે ચેતનની હાજરી છે પણ છે તો ખરી જ સ્વામીજી મિકેનિકલ શબ્દ કોને વપરાય મશીનને મિકેનિકલ કહેવાય હા સ્વામી મિકેનિકલ એને કહેવાય એને મિકેનિકલ કહેવાય એને મિકેનિકલ
શુદ્ધ ચેતન મિશ્ર ચેતન અને મિકેનિકલ ચેતન આ આપતા વાણીમાં છે તમે વાંચી જોજો શુદ્ધ ચેતન મિશ્ર ચેતન મિકેનિકલ ચેતન ત્રણ પ્રકારના ભાગા દાદા ભગવાને તેને વસ્તુ માટે અલગ અલગ સમય આપેલા છે એ તમે ખોળી લેજો તેને વાંચી લેજો તેના અર્થ લઈ લેજો એટલે તમને ખબર પડે કે તેણીની ડેફિનેશન જુદી આવે ભેગું થતું નથી ઓકે સર તેને ત્રણ પ્રકારના દાખલા એમને આપ્યા છે આ ત્રણ વસ્તુ માટે કહેવાય એટલે તમે ત્રણ વાંચજો ત્રણની ડેફિનેશન વાંચજો એટલે તમને પઝલ સોલ્વ થઈ જશે ઓકે એટલે તમારું પઝલ ખાલી મિશ્ર ચેતન ઉપર છે મને ખબર છે અને બિગિનિંગમાં જળ ચેતન ની વાત કરો છો તો આપણે કીધેલી છે એકેન્દ્રિયથી જ્ઞાન પ્રાપ્ત કરે છે એ વાત એમાં કઈ નવી વસ્તુ છે એમ કહું છું ને સ્વામીજી મને ખાલી જ્ઞાન નો વિકાસ ઇન્દ્રિય જ્ઞાન નો વિકાસ એ આપણે વાત કરી છે મનુષ્ય માયા પછી બૌદ્ધિક જ્ઞાન નો વિકાસ એ આપણે વાત કરી છે એટલે નવી કઈ વાત છે એમ પૂછું છું નહી સ્વામીજી મને ખાલી ઓલું જે આપણે દેખો તો સમજાયું પણ આટલા જ એકેન્દ્રિય ને આ જે વસ્તુ થઈને કે આપણે જે અજ્ઞાન જળ અને ચેતન એકેન્દ્રિયથી શરૂઆત થઈ એને આપણે ત્યાંથી જ જળ અને ચેતન ભેગું થયું એને વિશેષ પરિણામ કીધું એને વિભાવી કીધું એટલે ત્યાં સ્વામીજી પાછું કન્ફ્યુઝન ઉભું થયું બીજું કઈ નહીં ભલે કીધું હોય પણ ત્યાં આગળ પુરુષાર્થ નથી એટલે ડાર્વિન નો લો ઓફ ઉત્ક્રાંતિવાદ નો સિદ્ધાંત કહેવામાં આવે છે જ્યાં પુરુષાર્થ ની સ્વતંત્રતા નથી તો દાદા ભગવાને પણ કહ્યું છે એટલે બધું આપણી પાસે એક એક શબ્દ ને પકડીને આપણે જે કહીએ છીએ કે અહીંયા ઘડી અજ્ઞાન છે અહીંયા ઘડી જળ ચેતન છે અને માટે કર્મ બંધાય છે એવું સિદ્ધ નથી થતું માટે ત્યાં ઘડી આપણે કહેવાનું ઉત્ક્રાંતિવાદ નો ડાર્વિન નો સિદ્ધાંત કે જેના આધારે બટ નેચરલ શબ્દ વાપરવામાં આવે છે અહીંયા પુરુષાર્થ શબ્દ વાપરવામાં નથી આવતો પુરુષાર્થ શબ્દ મનુષ્ય પછી વાપરવામાં આવે છે ત્યાં બટ નેચરલ નથી બોલાવતું કારણ કે પુરુષાર્થ શબ્દ શરૂ થાય ત્યારથી ક્યાં તો કર્મ વધારે બંધાય અને ક્યાં તો કર્મ નાશ કરીને મોક્ષે પણ જઈ શકે ત્યારે પુરુષાર્થ આવે એકેન્દ્રિય પંડ્યા પુરુષાર્થ નથી અને ત્યાં મોક્ષ પણ નથી અને ચાર ગતિ પણ નથી ઓકે આ એટલું બધું બ્રોડ વિઝન થી સમજવું પડે આપણે એક શબ્દની પકડને મૂકી દેવી પડે અને સિદ્ધાંત જોવો પડે જેથી આપણે એક વાક્યથી બીજા વાક્યનો સિદ્ધાંત બ્રેક થતો હોય તો આપણે સિદ્ધાંત બરાબર સમજ્યા નથી અથવા તો એને પ્રેઝન્ટેશન કરી સિદ્ધાંત ઓકે સાહેબ એટલે વાત સમજવાની છે આપણે તમને કોઈ એમ કહેશે કે ચલો માણસમાં પણ જળ છે ચેતન છે ને અજ્ઞાન છે એકેન્દ્રિયમાં જળ ચેતન ને અજ્ઞાન છે તો એમાં કેમ કરવાનું બંધાય તમે શું કહેશો પાછું હવે તમારો જવાબ ખોવાનો પાછો એટલે વાતને સમજવી પડે અહીંયા કુદરતી રચના બોલવું પડે અહીંયા પુરુષાર્થ શબ્દ આવે મનુષ્ય પછી અને માટે ચાર ગતિ આવે અને મોક્ષ પણ આવે આ બધું શબ્દ એટલો સુંદર કુદરતી સેટ થયેલો છે કે જેને કારણે કોઈને પઝલ જ ઊભું ના થાય એટલે તમે જયારે કઈ પણ વસ્તુ બોલો ત્યારે એના કોઈ વ્યક્તિ મને કાઉન્ટર ક્વેશ્ચન પૂછશે તો હું સો જવાબ આપીશ તમે નહીં આપી શકો જવાબ ઓકે જયારે અમે આખું આ દર્શનમાં તમને જોઈને કહી છીએ કે અહીંયા આ શબ્દ ના વાપરજો દાદા ભગવાને બટ નેચર કીધું છે સાયન્ટિસ્ટે પણ ડાર્વિન નો સિદ્ધાંત કીધો છે ઉત્ક્રાંતિ નો અમે બી કહીએ છીએ કે કુદરતી રચના પ્રમાણે એક માંથી બે બે માંથી ત્રણ ત્રણ માંથી ચાર આવે એ પણ વાત કરી છે મનુષ્યમાં પછી બુદ્ધિ મળે ત્યારથી એની ફ્રીડમ શરૂ થાય ત્યારથી એને કર્મ બાંધવાની સ્વતંત્રતા શરૂ થાય ત્યાર પછી કર્મ બાંધી પણ શકે કર્મનો નાશ કરીને મોક્ષ પણ જઈ શકે પણ પુરુષાર્થની શરૂઆત મનુષ્ય ગતિમાં થાય ચારે ગતિમાં ફરવાની શરૂઆત મનુષ્ય ગતિ થાય અને મોક્ષે જવાની શરૂઆત પણ મનુષ્ય ગતિમાં આવ્યા પછી જ થાય છે આ બધું પેકેજ અહીંથી શરૂ થાય છે પછી પાછળની વાત કરીએ શું થાય પછી ઓકે વિચાર એટલે બેઝિકલી આપણે અજ્ઞાનની શરૂઆત આપણે ત્યાંથી જ આપણે એક નહીં ઘણા બધા પઝલ ઉભા થાય સાહેબ ઘણા બધા પઝલ ઉભા થાય મને મને તમારી વાત સ્વીકારવામાં મને કઈ વાંધો નથી પણ જયારે તમે પ્રશ્ન પૂછો જવાબ ના આપી શકું એનો મતલબ શું પછી મારે સિદ્ધાંત કહેવો છે શું કહેવો છે
સિદ્ધાંત એવો કોઈ જગ્યાએ બ્રેક ના થવો જોઈએ, ક્રોસ ના થવો જોઈએ, એ તમે સિદ્ધાંત ના કહેવાય, સગવડ્યું કહેવાય. બરોબર. એનીવે ચલો સમય બહુ થઈ ગયો છે આપણો. ઓકે. આપ દરેક જીવ માત્ર માં બિરાજમાન છો, તેમજ મારામાં પણ બિરાજેલા છો. આપનું સ્વરૂપ તે જ મારું સ્વરૂપ છે. મારું સ્વરૂપ શુદ્ધાત્મા છે. હે શુદ્ધાત્મા ભગવાન, હું આપને અભેદ ભાવે અત્યંત ભક્તિપૂર્વક નમસ્કાર કરું છું. અજ્ઞાનતાએ કરીને, અજાગૃતિએ કરીને, દ્રષ્ટિ સંબંધી જે કઈ પણ દોષો થયા છે અને થાય છે, તે સર્વ દોષોને આપની સમક્ષ જાહેર કરું છું. તેનો હૃદયપૂર્વક ખૂબ પસ્તાવો કરું છું અને આપની પાસે ક્ષમા પ્રાર્થું છું. હે પ્રભુ, મને ક્ષમા કરો, ક્ષમા કરો, ક્ષમા કરો, અને ફરીથી આવા દોષો ક્યારે પણ ન કરું એવી આપ મને શક્તિ આપો. હે શુદ્ધાત્મા ભગવાન, આપ એવી કૃપા કરો કે અમને ભેદભાવ છૂટી જાય અને અભેદ સ્વરૂપ પ્રાપ્ત થાય. અમે તમારામાં અભેદ સ્વરૂપે તન્મયાકાર રહીએ. જય સચ્ચિદાનંદ.